नमो विद्रागाय नमो विद्रागाय नमो अरिहंताय नमो अरिहंताय नमो सिद्धाय नमो सिद्धाय नमो आयरियाय नमो आयरियाय नमो वस्ताय नमो वस्ताय नमो लोये सब सापुन नमो लोये सब सापुन ऐसो पंच नमकारो ऐसो पंच नमकारो सब पाप प्रणासनो सब पाप प्रणासनो मंगला नंच सबे सिंह मंगला नंच सबे सिंह परमो अहोई मंगल परमो अहोई मंगल ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान की साक्षी है प्रत्यक्ष दादा भगवान की साक्षी है वर्तमान में महाविद्य क्षेत्र में विचरता वर्तमान में महाविद्य क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो देवी देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो विद्राग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो आप क्षेत्र में रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो अखा ब्रह्मांड जीव मात्र रेल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो जगत भरना संत पुरुषों नो व्यवहार जगत भरना संत पुरुषों नो व्यवहार अनेक प्रकट ज्ञानी पुरुष दादा भगवान नो व्यवहार समस्त विश्व नो कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नो कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानो निमित्त बनवानी अने कल्याण करवानो निमित्त बनवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पाओ जगत ना सर्व जीवो सुख अने शांति ने पाओ जगत ना सर्व जीवो समाधान ने पाओ जगत ना सर्व जीवो समाधान ने पाओ जगत ना सर्व जीवो मोक्ष ने पाओ जगत ना सर्व जीवो मोक्ष ने पाओ जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो प्रभु श्री भेट लो आप जो प्रभु श्री भेट लो आप जो कुटुंब पोषण थाय कुटुंब पोषण थाय भूखे
का कोई सुवे नहीं, साधु संत अतिथि जाको न पड़े, आश्रित नादु भाई, जे आवे अम आंगने, आशीष दे तो जाए, श्री परमावती माँ, हे श्री चंद्रेश्वरी माँ, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करी छे के हम सभी महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संयोगों प्राप्त थाओ हे श्री मातंग यक्ष, हे श्री सिद्धायिका देवी, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करी छे के केवल वितराग चारित्र धारण करी, शासन की रक्षा करवानू, उत्कृष्ट प्रकार नु निमित्त करवानी, हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो श्री अम्बे माता जी ने तथा श्री भद्रकाली माता जी ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी अने प्रार्थना करी छे के प्राप्त मन वचन कायथी आ जगत ना कोई पाप जीव ने किंचित मात्र पण दुःख न थाय, देवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन अने स्याद्वाद मनन करवानी परम शक्ति आपो। जय सच्चिदानंद। अलग अलग संस्थाओं में अलग अलग प्रकार के आध्यात्मिक विज्ञान को सनातन सिद्धांतों में कुदरती कानून में अनेक कुदरती रचना कई रीते काम करे छे। એનું સૈદ્ધાંતિક નિરૂપણ આપણે બધા સત્સંગમાં એક ક્યાં બીજા એંગલથી રજૂ કરીએ છીએ અને સમજાવવા પ્રયત્ન કરીએ છીએ અને આને સમજવા માટે પ્રેક્ટિકલ જીવનમાં ઉપયોગ કરવા માટે જે જે કંઈ મૂંઝવણ હોય જે કંઈ કન્ફ્યુઝન હોય પ્રશ્ન હોય તે પ્રશ્નો જેમ તમે સમય સમયે પૂછો છો એ પ્રમાણે પ્રશ્ન પૂછી અને સમાધાન મેળવી લેવાનું મુખ્ય વાત એ છે વિતરાગો આ જ વાત કરતા હતા મુક્ત પુરુષો આ જ વાત કરતા હતા અને તમામ અનુભવી જ્ઞાની પુરુષનો આ જ દ્રષ્ટિકોણ હોય છે કે વિતરાગ મુક્તિ વાત સમજો
वितरागों की बात समझ भी लेते सो वितरागों की बात बिल्कुल सिंपल हो अने स्टेप फॉरवर्ड हो गोल गोल ना हो अने वितरागों की बात में पहलो जो प्रिंसिपल हो लेबर अने पुसार आ बे वच्चे कोई कनेक्शन ना हो परिश्रम इज इक्वल टू पुसार આવું કોઈ જગ્યાએ એમની ભાષામાં આવે નહીં. મનનો પરિશ્રમ, વાણીનો પરિશ્રમ, કાયાનો પરિશ્રમ એને પુરુષાર્થ કહેવાય. એવું વિતરાગોની વાતોમાં ના આવે. વિતરાગોના વાણી શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શનના પાયા ઉપર છે. જ્ઞાન શુદ્ધ અને દર્શન શુદ્ધ. પણ પછી બે વસ્તુના ચાર પાયા થઈ ગયા. જ્ઞાન, દર્શન, ચારિત્ર અને તપ. આ ચારિત્ર શબ્દ આવ્યો એટલે આખું માર્ગ ક્રિયામાં કહ્યું. સેવા કહ્યું ચારિત્ર શબ્દ આવ્યો એટલે ક્રિયામાં કહ્યું. તપ શબ્દ આવ્યો એટલે ક્રિયામાં. બધાને એમ થાય કે ચારિત્ર એ શારીરિક વસ્તુ છે અને એ ચારિત્ર જેમ દિશા થાય એને ચારિત્ર કહેવાય. શું કહેવાય? એવી રીતે તપ કરવો એને પણ પુરુષાર્થ કહેવાય. ચારિત્ર નહીં પુરુષાર્થ કહેવાય દિશા લઈને, અને તપ કરે અલગ અલગ પ્રકારના એને પણ પુરુષાર્થ કહેવાય. એ રીતે રજૂઆત કરવામાં એને કારણે સંસ્કૃત જે શુદ્ધ જ્ઞાન ને શુદ્ધ દર્શન નું જે ઇમ્પોર્ટન્ટ હતું એ સાઈડમાં થતું. કેટલી વખત કીધું કે જ્ઞાન ક્રિયા અભ્યાસ મોક્ષ એટલે મુક્ત પુરુષે કહેલું શુદ્ધ જ્ઞાન એનો ઉપયોગ કરવો એને જ્ઞાન ક્રિયા કહેવાય. એ ક્રિયા નથી, એ દ્રષ્ટિની ક્રિયા છે. એ જ્ઞાન ક્રિયા છે. જ્ઞાન વત્તા ક્રિયા નહીં, પ્રાપ્ત કરેલા સમર્થ પુરુષોના અનુભવી પુરુષનું જે જ્ઞાન પ્રાપ્ત થયું છે એનો ઉપયોગ કરવો એને જ્ઞાન ક્રિયા કહેવાય. એનાથી હું છું જ્ઞાન વત્તા મનોરચન કાયને ક્રિયા નહીં. એટલે સમય સમય આખા મર્મ સિદ્ધાંતો બદલાતા છે અને સામાન્ય જીવો તો પછી સ્વાભાવિક છે એને ફોલો કરવાના છે. ગુરુ છે એ પ્રમાણે માસો પેપર ફોલો કરે એટલે ધીમે ધીમે આવું થઈ ગયું. એટલે મહત્વનું જ્ઞાન, દર્શન, ચારિત્ર અને તપ. એ તપ શબ્દ ક્યાં લાગુ પડતો હતો? તપ ક્રિયા નથી, જ્ઞાન, દર્શન, ચારિત્ર અને તપ. તો મુક્ત પુરુષોએ કહેલું જ્ઞાન દર્શન, અનુભવી જ્ઞાન પુરુષોએ કહેલું જ્ઞાન દર્શન એનો ઉપયોગ કરતા શું ઉપયોગ કરવાનો છે? કે ભાઈ હું તો શુદ્ધાત્મા છું જ, એ જ્ઞાન છે. અને આ મનોવચન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી દુનિયા એ કુદરતી રચના છે. આ એક તત્વ ને કુદરતી રચના એ પાંચ તત્વ ને કુલ છ તત્વથી આ દુનિયા ચાલે છે. અને કેવળ જ્ઞાનીને છ તત્વ દેખાય ખ્યાલ આવ્યો. અને કેવળ જ્ઞાનીના પ્રતિષ્ઠા આત્માને છ તત્વથી કુલ્ય થયેલી અવસ્થા દેખાય. કારણ કે તો ડિસ્ચાર્જ વાત છે પણ એમના જ્ઞાનમાં શું દેખાય? છ તત્વ દેખાય. તત્વ તત્વે કરી હું સંપૂર્ણ શુદ્ધ છું. સર્વ એટલે તત્વમાં તો અશુદ્ધિ હોય ને એવી રીતે. એટલે આ જ્ઞાન હું કોણ છું તે અને દર્શન આ દુનિયા કયા આધારે ચાલે છે તે એમાં મને ચંદાય પણ આવી ગયા. આ બંનેને ઉપયોગ કરતી વખતે મારી સામે કોઈ વ્યક્તિ આવે ઉદય કર્મને આ કહ્યું એ વખતે મારી દ્રષ્ટિમાં જ્ઞાન હોવું જોઈએ એ દેવ શુદ્ધાત્મા છે અને એના મન વચન કાયા કુદરતી રચના છે. આ બે મારું જ્ઞાન અને દર્શન દ્રષ્ટિકોણ
આ શુદ્ધ જ્ઞાન શુદ્ધ સમ હોય તો ચારિત્ર કેવું હોય? શુદ્ધ થયું એટલે કે વિતરાય ચારિત્ર થયું. કઈ રીતે વિતરાય? તો કે રાગદ્વેષ થયા નહીં, આનું નામ વિતરાય ચારિત્ર. હવે સામે વાળી વ્યક્તિમાં શુદ્ધાત્મા દેખતા અને સામે વાળી વ્યક્તિને કુદરતી રચના જોતા આપણો અહંકાર ને બુદ્ધિ સમય માગે. શું માગે? કારણ કે અપમાન કર્યું હોય, નુકસાન કર્યું હોય, ના ગમતું કર્યું હોય, ધાર્યું ના કર્યું હોય, એટલે આપણી બુદ્ધિ ને અહંકાર એને કુદરતી રચના તરીકે એક્સેપ્ટ કરતા વાર લાગે અને વાર લાગે માટે આ વાર લાગે એ સમય ને જ્ઞાનીઓને તમ કર્યું. શું કીધું? અંદર અહંકાર બુદ્ધિ ઊંચી નીચી થઈ જાય. વિજ્ઞાન તો વિજ્ઞાન છે પણ એને ડાયજેસ્ટ કરતા પોતાને સમય લાગે છે. એ સમયના ગાળાને તપ કહેવાય. એ તપને અંતે છેલ્લે તો પાછું શુદ્ધ જ્ઞાન દર્શન રૂપકમાં આવે છે એટલે ચાલે. પણ તપને કારણે સમય લાગે છે. જ્ઞાન દર્શન ચારિત્રમાં જ્ઞાન દર્શન વચ્ચે ડાયજેસ્ટ નથી થતું એટલે તપ આવે છે. એટલે શુદ્ધ ચારિત્રને વિતરાગ ચારિત્રને ખુલ્લો થતા વાર લાગે છે. એનું નામ તપ હતું. હવે એ તપ આપણું શેમાં કર્યું? ક્રિયામાં. તપ ભગવાને આ કર્યું છે ને તપ પેલું થયું. સમજાય છે? મારે એટલે આ બધી વસ્તુ જાણે યથાર્થ સમજીએ તારે આપણું ખબર પડે. સમજાય છે? પણ મોકલે છે એટલે એટલે સમજવાની જરૂર છે. દરેક મહાન પુરુષો અનુભવી પુરુષો આ જ વિજ્ઞાનને પોતાની મૌલિક અનુભવની ભાષામાં જે તે સમય જે તે વ્યક્તિઓનો માહોલ હોય એને અનુસરીને આ જ વિજ્ઞાન પોતાની મૌલિક ભાષામાં રજૂ કરે છે. પણ એ મૌલિકતાની અંદર પ્રશ્ન એવો થાય છે કે જ્ઞાની પુરુષની જે ભાષા છે એ સામેવાળા વ્યક્તિના નિમિત્ત અને ડેવલપમેન્ટને આધાર કરે છે. શું છે? હવે એનું ડેવલપમેન્ટ બાળક જેવું હોય તો એને એ લેવલની વાત કરવી હોય એ એના સમાધાન માટે છે. એ સનાતન સત્ય નથી પણ એના અપગ્રેડ સત્ય છે. શું છે? એનો વિકાસ થાય, લિફ્ટ થાય એટલા માટે કહે છે. જે વ્યક્તિ જે સ્થાને હોય ત્યાંથી કેમ અપગ્રેડ થાય આવું પ્રતિક અનુભવી જ્ઞાનીનો ભાવ હોય. એટલે અમે જગત કલ્યાણની વ્યાખ્યા જે આપી છે એ વ્યાખ્યા એવી નથી કે બધા જીવો એટ એ ટાઈમ મોક્ષે જાય એ જગત કલ્યાણ, એવી અમારી ડેફિનેશન નથી. અમારી વ્યાખ્યામાં જગત કલ્યાણ એટલે દરેક જીવ જ્યાં છે ત્યાંથી અપગ્રેડ થાય એનું નામ જગત કલ્યાણ. શું થાય? અપગ્રેડ. પહેલા વાળો બીજામાં, બીજાઓ ત્રીજામાં, ત્રીજા વાળો ચોથામાં, એમ અપગ્રેડ થાય એનું નામ જગત કલ્યાણ. કોઈ પણ કારણે બધા જીવો તીર્થંકરની હાજરીમાં પણ મોક્ષે ગયેલા નહીં. એટલે હિન્દી વ્યાખ્યા કરવાનો અર્થ જ નહીં કે જે પ્રેક્ટિકલ ના હોય પણ અપગ્રેડ થાય જ્યાં હોય ત્યાં. એ તો દરેક માટે પોસિબલ છે. એટલે વાત એવી હોવી જોઈએ કે પ્રેક્ટિકલ હોવી જોઈએ, ખાલી ભાવનાત્મક નહીં પ્રેક્ટિકલ. એટલે હંમેશા નાની પુરુષોએ જે માર્ગ આપ્યો છે એ માર્ગ આપવામાં એમની ભૂલ નથી પણ આપણી કચાસને કારણે એમને નીચા લેવલે આવીને વાત કરવી પડે છે. હવે પ્રશ્ન એ થાય છે કે એમને કહેલી લો લેવલ લો ડેવલપમેન્ટ વાળી વ્યક્તિ સાથે કરેલી વાત એ જ્યારે પરંપરાની અંદર હાઈ લેવલની વ્યક્તિ વાંચે છે એટલે પછી એને કન્ફ્યુઝન ઊભું થાય છે. કારણ કે પુસ્તક વાંચતી વખતે એને ખબર નથી કે આ પ્રશ્ન કરનારને જે જ્ઞાનીએ જવાબ આપ્યું છે એનું લેવલ શું છે એ વાંચનારને ખબર પડે ના પડે. એટલે એને શું લાગે કે આ જ્ઞાની પુરુષ દાદા ભગવાને આ વાત કરી છે અને એમની વાત બધી સનાતન સત્ય એટલે સિદ્ધાંત માને એ સિદ્ધાંત નથી એને સમજાય એ લેવલની વાત કરી છે.
એને સિદ્ધાંતની જરૂર પણ નથી. સમજાય છે? એટલે જ્ઞાન ધીમે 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 નીચે ઉતરે. કાળ જોયું, સમય જોયું, લોકોનું ડેવલપમેન્ટ જોયું, લોકોની તૈયારી જોઈ, લોકોની પોષણ કરવાની ક્ષમતા જોઈ, નીચે ઉતરે. સમજાય છે? કારણ કે એમને ખબર છે કે જ્ઞાની હંમેશા કરુણાના સાગર હોય. કેવા હોય? સમજાય છે? એટલે જ્ઞાની પુરુષ માટે કવિરાજે પદ લખ્યું છે, ભૂલી ગયો એની પહેલી પણ ભૂલી ગયો. જ્ઞાની પુરુષ માટેનું પદ છે, એમના ગુરુ માટેનું પદ છે. મને શું કહેલું, નાની ઉંમર થી ગાવાની ટેવ નથી ને, એટલે આમ યાદ ના આવે. જ્ઞાની પુરુષાની કરુણાને સમાધા કેવળ પ્રેમ હું કેવળ પ્રેમી જેના જે શક્તિ ખોટતી જ લાગે બધા કારણ કે રોલ એમનો આવ્યો. શું છે? સમજાય છે? બધા ડેવલપ થયેલા એવું ના હોય. સમજાય છે? ધર્મ, અધ્યાત્મ, અધ્યાત્મના જે લક્ષણ કહેવાય, મોક્ષતા, શાંતપણું, સમજવાની સાંભળવાની ક્ષમતા, વિચારવાળા પ્રશ્નો પૂછવા, થિંકર, જેમાં થિંકિંગ વર્ક હોતા, પોતે વિચારે, જ્ઞાનીની વાતો ઉપયોગ કરે, અનુભવ કરે, કન્ફ્યુઝન થાય ત્યાં પૂછે, આ બધી જે ફોલોઅર્સ છે એની મેચ્યોરિટી કહેવાય. પૂછા ફટાફટ પૂછી નાખે છે ને, એ મેચ્યોરિટી નથી, એ ખાલી બૌદ્ધિક લોજિક છે. શું છે? એવું ના હોવું જોઈએ, ઠરેલો હોવા જોઈએ. શું હોવા જોઈએ? જેના પ્રશ્નો ઠરેલો હોય એને મોમુક્ષુની મેચ્યોરિટી કહેવાય. શું કહેવાય? એટલે આવી બધી ક્વોલિટી હોય ત્યારે લેવ સત્સંગ પણ કેવો નીકળે? હાઈ લેવલ નીકળે. એ સામાન્ય પ્રશ્ન પૂછો તો જવાબ પછી એ લેવલના હોય. આવી એટલે જ્ઞાનીઓનો અર્થ એવો કે તમે જ્યાં હોય ત્યાંથી અપગ્રેડ થાય. હવે અમારા જીવનમાં છેલ્લા 15-20 વર્ષથી અમે નક્કી કર્યું છે, 15-20 વર્ષથી કે ભાઈ વિજ્ઞાન સિવાય કોઈ વાત નહીં થાય. શું ના કરે? અને તેનો બેઝ છે છ તત્વો, જેનું એક નામ છે કુદરત. એ કુદરત આખા દુનિયાનું સંચાલન કરે છે, બરાબર છે? અને બીજો છે આત્મા, એ શાશ્વત છે, એ કશું કરતો નથી, એના માટે કશું કરવાનું નથી, એ પોતે જ સંપૂર્ણ છે. કેવો છે? બસ. પણ પ્રકૃતિ અને આત્મા બે સાથે હોવાથી સામીપ્ય ભાવ લઈને જે ભ્રાંતિ ઉત્પન્ન થઈ છે એ ભ્રાંતિને ખાલી છોડવાનું છે. ખલાસ. બસ આ આધ્યાત્મનો માર્ગ છે. સામીપ્ય ભાવ લઈને શું ઉત્પન્ન થઈ ગઈ?
भ्रांति उत्पन्न थी, एक भ्रांति ने खलास कर दी थी। એમાં મરોચન કાયા દ્વારા ક્રિયા કરવી ને ભ્રાંતિને કોઈ લેવા દેવા નથી। ભ્રાંતિ એ બિલીફ રૂપે છે, દ્રષ્ટિ રૂપે છે, ને ક્રિયા ઉદય રૂપે છે। એ બંનેને કોઈ કનેક્શન નથી। પેલું ઉદય કર્મમાં ફરજિયાત છે કેલા, અને ભ્રાંતિ તોડવી એ તમારી મેચ્યોર જ્ઞાન અને દર્શનના પુરુષાર્થનું ફળ છે। સમજાય છે? પરિપક્વ તમારું જ્ઞાન દર્શન છે એ પેલી ભ્રાંતિ તોડે છે। એને ક્રિયા સાથે સંબંધ નથી, ક્રિયાથી તૃપ્તિ નથી। સમજાય છે? આ બધી ફંડામેન્ટલ વાતો વિતરાકોની, અનુભવી જ્ઞાનોની આ વાતો હતી, ને એ વાતો કાળક્રમે વિકરાવવા માટે શું માટે, અને પછી મૂળ છે તત્વજ્ઞાન, કે જે તત્વજ્ઞાન સમજી ને તમારી દ્રષ્ટિ તત્વજ્ઞાન વાળી બનાવવાની હતી, ને તે તત્વથી આ જગતને જોવાનું। એ તત્વજ્ઞાન ધીમે ધીમે ક્ષીણ થતું હતું, અને વ્યવહાર સત્ય આગળ આવ્યું। અને સ્વાભાવિક છે કે માસૂમ પણ જાડી વાતો જલ્દી સમજાય, જેની વાતો જલ્દી સમજાય ક્યાં, એટલે આવું બને। પણ તમે પ્રકૃતિમાં આવું મિસલ લઈને આવ્યા છો કે વિજ્ઞાન સિવાય કોઈ વાત ના થઈ। કેટલા લોકો આ વિજ્ઞાનને સમજે છે, કેટલા લોકો ઇન્ટરેસ્ટ ધરાવે છે, કેટલા લોકો સ્વીકારે છે, કેટલા લોકો એનો ઉપયોગ કરે છે, કેટલા લોકો અનુભવ કરે છે, એ સમર્થ પુરુષોનો વિષય નથી। સમર્થ પુરુષોનો એક જ વિષય છે, આ જગતમાં આ કલયુગની અંદર આ પડતા કાળની અંદર આપણે જે વસ્તુ હોવી જોઈએ તે કાળક્રમે નથી, એને જેમ છે તેમ રજૂઆત કરવી, એને સમજનારો, ઉપયોગ કરનારો, અનુભવ કરનારો વર્ગ આજે તો કાલે મળી જશે। સમજાય છે? કારણ કે રામ અને કૃષ્ણને પણ જીવતા 25 માણસ પણ જ્ઞાની તરીકે ઓળખી શક્યા નહોતા। એટલે કેટલા ઓળખે છે એ જ્ઞાનીઓનો વિષય નથી હોતો, જેમ છે તેમ કેમ એ જ્ઞાનીઓનો વિષય છે। પછી ભ્રાંતિની વાતો કરનાર, એટલે કે રિલેટિવ સત્યની વાતો કરનાર, તો આ વિશ્વમાં બધા છે બરાબર છે, ને એની સાથે આપણે કોઈ કોમ્પિટિશન કમ્પેરિઝન છે કે નહીં, આપણે એ આપણો વિષય પણ નથી। હવે જે પ્રશ્ન પૂછવાનો છે, માઇક પૂછો પ્લીઝ। એને પુરુષાર્થમાં કઈ રીતે મહાત્મા શું ઉપયોગ કરે કે જેથી કરીને એનું જીવનની અંદર પોતે પોતાના સુધારણા ભાવમાં રહી ક્રિયાથી પુણ્ય બંધાશે, ને ક્રિયામાં આનંદ પણ આવશે, પણ ભ્રાંતિ નહીં થાય। ભ્રાંતિ તત્વદ્રષ્ટિ થશે। તત્વદ્રષ્ટિ એ ભારે વસ્તુ નથી, પણ તત્વદ્રષ્ટિનો ઉપયોગ કરવાનો અભ્યાસ કાળક્રમે સામાન્ય વ્યક્તિમાં ખરાશ થઈ ગયો, એટલે અત્યારે થોડું ભારે લાગે, પણ ખરેખર તત્વદ્રષ્ટિની એપ્લિકેશન ખૂબ સરળ છે, પણ ખાલી અભ્યાસની જરૂર છે। શું છે? અભ્યાસની જરૂર છે। એટલો સુંદર અભ્યાસ છે કે તમે જુઓ કે આત્મામાં તો કોઈ અભ્યાસ કરવાનો નથી, લક્ષ્ય રાખવાનું છે કે હું શુદ્ધ આત્મા છું, હું ચેતન છું, હું અવિનાશી છું, હું તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છું, એમાં તો કશું કરવાનું છે નહીં, ખાલી લક્ષમાં રાખવાનું છે। ઉપયોગ ક્યાં કરવાનો છે? ત્યાં મંદચન કાયાની અવસ્થા, અને આની સામે આયેલા સામેના મંદચન કાયાની અવસ્થા, એ આપણને પાંચ તત્વોથી ચાલે છે એવું દેખાય છે, અનુભવાય છે, સમજાય છે, ઇમ્પોર્ટન્ટ છે આ પ્રકૃતિ અથવા તો સામેની પ્રકૃતિ
બંને પ્રકૃતિ કુદરતી રચના છે, બંને માંથી એકે પ્રકૃતિ નો માલિક કોઈ છે નહીં, બંને કુદરતી રચના છે, કોઈ છે હા, અને બંને પ્રકૃતિ નો ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર કુદરત છે, એનો બંને નો માલિક જ છે. હવે આ પ્રકૃતિ છે, એ પ્રકૃતિ આખી તમે જુઓ તો તમને સમજાશે કે એ કઈ પણ વ્યવહાર કરે છે, બોલે છે, ક્રિયા કરે છે. તો આપણે વિચાર કરીએ કે વાણી વર્તનને વિચારવું એના કંટ્રોલમાં છે કે કુદરતના કંટ્રોલમાં છે, એ નક્કી કરે છે મારો કયો વિચાર કરવો, કઈ વાણી બોલવી, કયું વર્તન કરવું નહીં, કારણ કે એને સંજોગાધીન કરવું પડે છે. તો આ સંજોગ કોણ ઉભા કર્યા તે કુદરત પણ ઉભા કર્યા, માટે સંજોગ જો કુદરતી ઉભા કર્યા શેના માટે, તારા મન વચન કાયમના હિસાબો ઉકેલવા માટે, તારા એમ સામી એ ઉકેલવા માટે સંજોગો ભેગા થયા. હવે આ બંને સંજોગો જો કુદરતી રચના છે, એનો કરતા કોણ અને એનો માલિક કોણ, હે કોઈ કોઈ કરતા ને કોઈ માલિક નથી બંનેની પ્રકૃતિનો, બરાબર છે. હવે જો કોઈ કરતા અને માલિક નથી તો દોષિત કેમ, અને દોષિત નથી એવું દેખાય, બસ એ તમારું દર્શન ચોખ્ખું થઈ ગયું, નિર્દોષ દેખાય સ્વામી, અને દોષિત દેખાય તો તમારું દર્શન હજુ અશુદ્ધ છે. કારણ કે નિર્દોષ દોષિત ક્યારે દેખાય, કરતા દેખાય તો, નિર્દોષ ક્યારે દેખાય, અકર્તા દેખાય તો, એવું જ્યાં ક્રિયામાં કરતા પણ એમ વસ્તુમાં માલિકી પણ, હું આનો માલિક છું, હું આના સિવાય કોઈ વ્યક્તિ કે વસ્તુનો માલિક છું, એમ સામી વાળી વ્યક્તિ પાસે જે વસ્તુ છે એનો હું માલિક છું. હાથ તો ભ્રાંતિ છે, માલિકી છે કે હિસાબ છે, નાખું શું માનીએ છે, ભાઈ જન્મ્યો ત્યારે કશું લઈને નથી આવ્યો, ને અત્યારે આટલી પણ વસ્તુ છે, સાધન છે, સંપત્તિ છે, સંબંધો છે, સત્તા છે, જે કઈ છે એ કુદરતે આપી ને મને, અને સમય સમય કુદરત લઈને છે, જે નિમિત્તો દ્વારા મને મળે એમ નિમિત્તો દ્વારા જતી રહે છે. આવી એ કુદરતની રચના જાય કે પણ કુદરતી રચના, પણ આ માલિકી ભાવને કારણે કુદરતી રચના સમજાતું, દેખાતું કે અનુભવમાં આવતું નથી, એટલે રાખવા થાય છે. એટલે આ કુદરતી રચના જો જોતા આવશે તો ધીમે ધીમે રાગદ્વેષ થવાનું બંધ થઈ જશે, એ દ્રષ્ટિને કેળવવી પડે. આપણે જો સિદ્ધ સુધીમાં વધારે રહીએ અને ભરણ બધાને પણ જો સુધારમાં જોયા કરીએ બાળકે એટલે ધીમે ધીમે અભ્યાસ થઈ જાય છે, મોડો પડી જાય છે. તો સામે દર્શનની વાત આવી, દર્શન તો સતત જોવાનું છે, કારણ કે અવસ્થાની અંદર તરત આપણને કરતા દેખાય છે, માલિકી દેખાય છે, એટલે ત્યાં આગળ અક્ષરતા પણ માલિકી પણ એ દ્રષ્ટિ આપણે કેળવવાની છે. શું છે એટલે ઉદયકર્મને આધીન છે આજે, હા એ સાથે રહેવું જ પડે, હા બે વસ્તુ જ્ઞાન અને દર્શન, અને એવું બોલે કે આ જે પ્રકૃતિ મારી સામે આવી છે એટલે ઉદયકર્મ એનો અને મારો થાય છે. શું થાય આ પેકેજ છે ને, પેકેજ એમાં ઘણી વખત અડધું સમજાય છે, અડધું નથી સમજાય. આપણે શું કહીએ છીએ, ભાઈ હું તો અમલ કરતા છું પણ સામે વાળો કરતા દેખાતો નથી, ત્યારે કુદરત શું કહે છે કે કોઈ પણ ક્રિયા પેકેજ સાથે હોય છે,
હિસાબ સામે સામે છે અને સામે સામેના હિસાબને પેકેજ કરવા એક પેકેજ એકને આપવાનું અને એકને લેવાનું એક અપમાન કરે અને એક અપમાન સ્વીકારે આ એ પેકેજ કરવા હવે પેકેજમાં અર્જુન જોઈએ છે શું જોઈએ છે કે પેલા એ મારું અપમાન કર્યું માટે મારે એને માફ કરવાનું છે અથવા મારે એને સ્વીકારવાનું છે કુદરત કહે છે ના તારે અપમાન સ્વીકારવાનું હતું ને પેલા ને કહેવાનું હતું ભગવાન કરતા છે એટલે દાદા ભગવાન કીધું તું જ્ઞાન દર્શન ચારિત્ર આમ સામાન્ય તેની સમા શકો છો આપણે દર્શન જ્ઞાન ચારિત્ર છે અને કવિરાજે પદમાં પણ લખ્યું જેવો દર્શન છે તેવો તેનો જ્ઞાન લશ્કર સારે વસ્તુ બંધે જેવું દર્શન છે તેવું તેનું જ્ઞાન એટલે અત્યારે દર્શનની કિંમત છે દાદા ભગવાનને જે વ્યવસ્થિત શક્તિ ખુલ્લી થઈ એ દર્શન હતું એટલે આ જગતનું સનાતન સત્ય સમજાય આત્માના પ્રકાશમાં ખુલ્લું શું થયું આ જગતનું સનાતન સત્ય એટલે કે આ જગતની અંદર આખું વ્યવસ્થિત દેખાય એટલે કોઈ કરતા નથી અને તત્વરૂપે દેખાય કેવું દેખાય કે આ સૂર્ય ચંદ્ર તારા ગ્રહો નક્ષત્રો ભરતી હોટ અને આ પોઝ અને ઇફેક્ટ આ બધું જ કુદરતી રચના એટલે કે બધું વ્યવસ્થિત છે અને વ્યવસ્થિત છે એમાં કોઈ જવાબદાર નથી કોઈ કરતા નથી કોઈ માલિક નથી આ એને ખુલ્લું થઈ ગયું એટલે કે આ દર્શન ખુલ્લું થયું એના આધારે હવે આ દર્શનથી તમારે અજ્ઞાન નાશ કરો તો પેલું કેવળ જ્ઞાન શું થઈ જશે ખુલ્લું થઈ જશે કારણ કે કેવળ જ્ઞાન છે અને દર્શન શુદ્ધ નથી દાદા ભગવાનને જે કહ્યું દાદા ભગવાનને સમજાવું અને મેક્સિમમ તમારી સામે આવેલા સંજોગોને એઝ ઇટ ઇઝ પચાવવા ભવ કરતા અને માલિકીમાં વગર એ પચાવી શકો તમે એ તમારી પરિપક્વતા છે એ તમારું ડેવલપમેન્ટ છે એટલે જેટલું ડેવલપમેન્ટ થાય એટલું તમને આ જગત જેમ કે સમજાય જગત સ્થૂળ રૂપે સમજવાનું નથી સિદ્ધાંત રૂપે સમજવાનું છે એટલે ઘણા બધાને શું થઈ ગયું કે ભાઈ કવિરાશ્રીએ લખ્યું કે હું તે કોણે કુણો સકલ બ્રહ્માંડનો હું જોઈને કહું છું ચાલો લેફ્ટ દાદા તો કોણે કુણે પરિવર્યા એવી રીતે નહીં તત્વ જ્ઞાન છે કોણે સિદ્ધાંત રૂપે સ્થૂળ રૂપે નહીં સ્થૂળ રૂપે જગત નથી જોયું તત્વ રૂપે જોયું તત્વ રૂપે ખબર કે તત્વની વાત જગત હોય નહીં એટલે કે ભાઈ જે છે તે જગત આ છે તમને સ્વીકારે કે ના સ્વીકારે તમને પોસાય કે ના પોસાય પણ આ જ છે આ જ છે હા એમ હવે તમારે ખાલી રિયલાઇઝ કરવાનું બાકી હા એટલે દાદા ભગવાને તો પહેલા જ બધું સાફ સફાઈ કરી ત્યારે કહ્યું ને
હા એટલે આ અભિનય કરે તારે તારે તલી બોલાય હા આ તો એટલે ખાઈ લેવું આજે અમને આ વિઝન છે તો અમને વાંચી નહી છે ના આ દર્શન પૂરું થયું એટલે પછી મેમરી ના હોય વિઝન હોય મેમરી ક્યારે હોય કે વાંચેલું અને સાંભળેલું બોલવાનું હોય એટલે મેમરી કહેવાય શું કહેવાય પણ જ્યારે સિદ્ધાર્થની વાત કરવાની હોય ત્યારે મેમરી ના હોય એ દર્શન હોય અને દર્શન ક્યારે દસ વર્ષ પહેલા બોલું કે આજે બોલું કે દસ વર્ષ પછી બોલે બદલાય દર્શન ના બદલાય કારણ કે સિદ્ધાર્થ છે અને એને દર્શન કહેવાય હવે જો દર્શન ના હોય તો એક વસ્તુને નોલેજ કહેવાય અને નોલેજની અંદર હું ગમે ત્યારે ગમે તે વાત કરી શકું કારણ કે મેં સાંભળી એને વાંચેલી છે આ જાય બોલું ગાય ના જવાનું પેલું બોલું પેલું બોલું પણ દર્શનમાં ફેરફાર થાય દર્શન એટલે તમને સિદ્ધાર્થનો અનુભવ સિદ્ધ થઈ ગયો શું થઈ ગયો એટલે જગતના લોકો કોણ તમારી પાસે સ્વીકારે છે એ અનુભવી જ્ઞાનીઓનો પ્રશ્ન ના હોય કેમ કારણ કે એમને અનુભવ સિદ્ધ થઈ ગયું છે હવે તમારા સર્ટિફિકેટની પણ જરૂર નથી કે સર્ટિફિકેટ ખોટું છે કારણ કે એમને શું થઈ ગયું અનુભવ થઈ ગયો હવે આપણે બાવીને કે ભાઈ તમને કેવળ જ્ઞાન થયું છે પણ અમે નથી માનતા તો મારે ને શું ફેર પડે મારે કે કઈ નહીં જેવી તમારી મરજી બરાબર એટલે જે વસ્તુ એને સિદ્ધ થઈ ગયું હવે સર્ટિફિકેટની એને ક્યાં જરૂર છે કેળા બૌદ્ધિક વ્યક્તિઓને સર્ટિફિકેટ હોય અનુભવીઓને સર્ટિફિકેટ ના હોય કારણ કે આ જ છે સમજાય છે હવે ના સ્વીકારે તો એનું લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ છે પણ તેથી સિદ્ધાંત બદલાય નહીં એ છોડી દે જ્ઞાની પછી સમજાવે દાદા કે અમે કોઈને એક વાર સમજાવી દઉં પ્રશ્ન પૂછ્યો હોય તો એને સમજાય નહીં ના સમજાય તો બીજા એંગલથી સમજાય પછી પાછો ના સમજે તો ત્રીજા એંગલથી સમજાય નહીં એમ બે ત્રણ વખત પ્રયત્ન કરી જોઈએ પછી એ ના સમજે તો અમે સમજી જઈએ પણ ઉકેલ લાગે તો શું કરવાનું બે જણો ક્યારે એમ બરાબર છે ના સમજાય એમાં શું છે એક ભાઈ મને કહે કે દાદા ભગવાન કે છે કે અમારી વાત બધાને સમજે જ જાય એવી સરળ હોય એમ તો કે છે કેમ બધાને વિજ્ઞાન ના સમજાય લોકો સમજે જાય એટલે અર્થથી મર્મથી નહીં એ થંકોની વાત બધાને સમજાઈ ગઈ અર્થથી મર્મથી સમજાવ્યું તો અહીંયા હોત આપણે અર્થથી સમજે જાય એમની વાતો અર્થથી સમજાય કે આ શું કહેવા માંગે છે બધાને મર્મ ના સમજાય મનને મર્મને સમજવા માટે પોતાની મેચ્યોરિટી પોતાની તો સમજાય પણ અર્થ બધાને સમજી જાય કારણ કે જ્ઞાની પુરુષની વાતો એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ હોય ગોળ ગોળ ના હોય કે લોકોને ના સમજાય પણ મર્મ સમજવા માટે તમારી વ્યક્તિગત મેચ્યોરિટી જેટલી પરિપક્વતા હોય એટલું એનું એમની ડેપ્થ ઊંડાણ એ આપણને સમજાય નહીતર ના સમજાય એટલે નાની પુરુષ જ્યારે પણ કંઈ પણ બોલે ત્યારે હું નાનો હતો જ્યારે 16-17 વર્ષની મને મળ્યો ત્યારથી મને મેં મારા જીવનમાં દાદા ભગવાનને સામાજિક ધાર્મિક કે આધ્યાત્મિક કોઈ પ્રશ્ન ક્યારેય પૂછ્યા નથી પ્લસ મને ઉભાય નથી થયા એવું નથી કે ઉભા થયા અને શરમના મારે નથી પૂછ્યા એવું પણ નથી પણ મારું ફોકસ શું હતું કે દાદા શું બોલે છે એમાં સિદ્ધાંત શું છે એમાં જ મને રસ હતો બીજી કોઈ સ્ટોરીમાં રસ નથી એ બીજી બધી ઘણી બધી વાતો કરતા હોય એમના ધંધાનીકો એમના વ્યવહારનીકો આ બધી વાતો કરે સંજોગોને આધીન પણ અમને એમાં રસ નહોતો કે સિદ્ધાંત શું બોલે છે એ આપણે પકડી લેતા હતા બાકીની બીજી વાતો અમારા માટે કહું હતું એમાં અમે એટેન્શન જ નહોતા એટલે મોટે ભાગે અમે દાદા ભગવાનની હાજરીમાં એમની સામે 90-95% આંખો બંધ કરી બેસતા હતા અને એનું કારણ એટલું હતું કે અમે કોણ આવ્યું ને કોણ કર્યું એમાં અમને રસ સમજાય છે કારણ કે ફોકસ એક જ હતો ભાઈ આમ જ્ઞાની પુરુષ સિદ્ધાર્થ જ વાત કઈ કરે છે એ પકડી લેવું અને પછી એનું એનાલિસિસ કરવું પછી પ્રશ્ન ના ઉભા થાય પછી જો તમને સિદ્ધાર્થ પકડી જાય તો એક જ સિદ્ધાંત પકડાય તો લાખો પ્રશ્ન જવાબ માટે મળી જાય અને એક સિદ્ધાંત ઊંધો પકડાયો તો પઝલ જ રહ્યા કરે છે સુધી
એટલે મર્મ જે છે એ પકડાવવું જોઈએ. એટલે અમને આ બધી વસ્તુમાંથી મર્મ પકડાય. કે જ્ઞાની પુરુષ એ જ કહેવા માંગતા હતા કે આ જગતને જેમ છે તેમ જોવું હોય તો તારે છ તત્વ આ લોકો હોમ વગેરે ડાયજેસ્ટ કરવા પડશે. કારણ કે તત્વથી બહાર જગત જ નથી. આજે તમે જાવ દેખાય પછી જીણું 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 છેલ્લે તત્વ ઉપર આવવું પડશે તો બધા પ્રશ્નોનું સોલ્યુશન. બીજો કોઈ રસ્તો બાકી કોઈ કે અમને આમ કર્યું ને અમને આમ કર્યું અમને આમ કર્યું એનું સમાધાન આપો એનું સમાધાન કાયમ માટે હોઈ શકે નહીં. અને જે સમાધાન આપીએ એ બધું રિલેટિવ શક્ય જ હોય. પણ કાયમી સમાધાન શું નીકળે? કુદરતી રચના. તો આ શું થઈ? પૂરી થઈ ગઈ. એમને જે કંઈ પણ કર્યું ગમતું હોય કે ના ગમતું હોય, લાયક હોય કે ના લાયક હોય, પણ કુદરતી રચના છે એવું જો જોતા આવડે, સંપૂર્ણ અકર્તા રૂપે જોતા આવડે તો તારા પ્રશ્નનો ઉકેલ આવી ગયો. પછી જેને ના જોતા આવડું એ એનો પ્રશ્ન છે, તારો પ્રશ્ન નથી. એ તને જોતા આવડું જોઈએ કુદરતી રચના, કારણ કે છે પણ કુદરતી રચના. બાકી બધા તત્વો તો છે ને એ બધા આપણા સર્કલમાં આવી ગયા છે. હા, પણ એ સામીપ્ય ભાવની અંદર જે આ જળ તત્વ છે એને બાકીના ચાર તત્વો જે છે એના આધારે આ એક્ટિવ છે. આ જળ છે ત્યારે પણ આ જળ તત્વ છે. દાખલા તરીકે ટીવી, હવે ટીવીમાં કોઈ ગાળો દેતું હોય ને આપણે સાંભળતા હોય તો આપણને દ્વેષ નહીં થાય, પણ જીવતો વાળા ગાળ દેશે તો દ્વેષ થશે. કેમ? તો કે કરતા દેખાય છે, પેલો કરતા દેખાતો નથી. એટલે પાછું આપણને ખબર પડવી જોઈએ કે આ જળ છે પણ કેવું જળ છે, અત્યારે આપણી સામે જીવતું છે, પેલું જીવતું નથી. એટલે આ જીવતું આપણને એમ કે હિસાબની અંદર આ ગતિ સાહેબ, સિદ્ધિ સાહેબ, ટાઈમ અને સ્પેસ છે. એટલે ટાઈમ પ્રમાણે કોઈ આપણને કે મારે ક્યાં સુધી સહન કરવાનું હોય, સમાધાન કરવાનું. પણ શું સમાધાન કરીએ? એમ ત્યારે જ્ઞાની પુરુષ કે છે હિસાબ છે ત્યાં સુધી છોડશે નહીં. હવે જ્ઞાની પુરુષ કીધું કે હિસાબ છે ત્યાં સુધી છોડશે નહીં, તો શું એની સ્વતંત્રતા છે? તો શું તારી સ્વતંત્રતા છે? ના, હિસાબમાં નિશ્ચિત વસ્તુ હોય વંદે હોય નહીં. માટે બેંક પેકેજનો હિસાબ જ્યાં સુધી છે ત્યાં સુધી ઉકલવાનું. એમાં તમે ટાઈમ નક્કી કરી શકો નહીં. હવે તમે નક્કી કરો કે હું શુદ્ધાત્મા દેખું છું, અકર્તા દેખું છું, કેલા વ્યવસ્થિત છે હું દેખું છું, તોય કેમ પછી દોષિત દેખાય છે મને? એનું કારણ કે આપણું જે પેકેજ છે એ પેકેજની અંદર હજુ ઘણી બધી અવસ્થાઓ સ્થૂળ રૂપે બાકી છે. એની બિલીફ ફોનને સત્તામાં પડીશ, એ બિલીફ હશે ત્યાં સુધી તમને અકર્તા દેખાશે નહીં. કારણ કે બિલીફ તમે કરતા હોવ લઈ રહ્યા છો, એના કેવી લઈ રહ્યા છો? પેકેજમાં એક વ્યક્તિ માટે 10 લાખ બિલીફ લઈ રહ્યા છો, આમ કર્યું આમ કર્યું આમ કર્યું એવી લઈને આવ્યા છો. હજુ એમાંથી 1 લાખ ઉપી 9 લાખ બાકી છે, પણ તમને કેટલા અકર્તા દેખાશે? તો કહે છે ના, અકર્તા એમ નહીં દેખાય, કરતા વાળી દ્રષ્ટિ ઉકળશે તે વખતે તમારે અકર્તા જોવાનું. એટલે પેલું જે ઉકલે છે તે ઉકળી જાય. પણ તમે પૂછો કે અત્યારે મારે કાયમ માટે અકર્તા જોવું છે, એવું ના થાય. એ તો એક્ઝામ આવે ત્યારે તમારે જવાબ આવે.
આ જેટલી વાર કરતા જકે એટલી વાર કરતા બા એકાને એક્ઝામ ઓર તો રિઝલ્ટ આપવાનું છે એટલે સંજોગો પણ પોતાનો કાર્ડ લઈ આવ્યા છે હા સમય લઈ આવ્યા છે સમય લઈ આવ્યા સમય ત્યારે ત્યારે જ પૂરું થાય બા એટલે આપણે ઉતાવળ નથી ના આપણે શું કરવાનું છે એક સંજોગમાં ખાલી સિદ્ધાંતનો ઉપયોગ કરવાનો છે કે આજ આજ ઉદય કરવો છે હવે ઉદય કરવામાં થાય છે શું જો બાજુ મિસ્ટેક ક્યાં થાય છે શું માને છે મારો ઉદય કરવો છે એટલે ઉદય કરવો એકલો હોય કે બેનો ભેગો હોય સમજો ને શું વાતો મારો ઉદય બસ આ વાત બીજું આવે ઉદય કર્મ મ્યુચ્યુઅલ હોય સામ સામ હોય એકલા ના હોય કેટલી ગરમ છે અમારે નિકાલ કરી આપશે દાદા એ શાંતિથી વાત સાંભળી લખેલી વાંચી અને એને પૂછી જો પછી પેલા ભાઈ ને પૂછ્યું કે આ બેન કે છે બરાબર છે તો કે ક્યાં હું કે નિયમિત થી બીજું બીજું કરતો નથી અને મારી પ્રકૃતિ જરા થોડી પટેલ છે એટલે જલ્દી મને એડજસ્ટ થવાનું નથી ભાવતું બોલી દઉં એટલે પછી દાદા એ બંને વાદી પ્રતિવાદી બેઉની વાત સાંભળે એ નાની કહેવાય અને એક જ વ્યક્તિની વાત સાંભળે ડિસ્ટન્સ લે એ બધા અધૂરા કહેવાય ક્યારે ક્યાં આવે છે એટલે પછી દાદા એ બંનેની વાત સાંભળે પછી દાદા એ કેવો જવાબ આપ્યો એ જવાબની અંદર આપણને કે કેવું બેલેન્સ વાત છે એ જવાબ એને આર્ટ કહેવાય શું હતું આર્ટ બંનેમાંથી કોઈને નુકસાન ના થાય એટલે દાદાએ પછી બંનેનું સાંભળ્યા પછી જવાબ આપ્યો દાદાએ કે જો આપણું જ્ઞાન કોણ માટે છે જેને મોક્ષે જવું હોય એને ફોલો કરવાનું ના જવું હોય નહીં કરવાનું એમાં ફરિયાદ શું કેટલી વખત મેં કીધું આપણો આત્મા સ્વતંત્ર છે કોઈના સાથે રિલેશન સંકળાયેલો નથી શરીર સંકળાયેલું હોય પણ આત્મા નથી સંકળાયેલો સ્વતંત્ર છે અને સમર્થ છે કેવો છે સામર્થ્ય હોવા છતાં સ્વતંત્રતા કુદરતે કોઈને આપી માટે ગભરાવાની જરૂર આમ થઈ જશે તેમ થઈ જશે આવી કોઈ સ્વતંત્રતા કુદરતે કોઈને આપી જ નથી એ ઉભી ક્યાંથી કરે તમારો હિસાબ હોય તો લિમિટ મળી શકે શું મળી શકે પણ એની પાસે સ્વતંત્રતા નહીં
દેવો પાસે સામર્થ્ય છે, ફ્રીડમ નથી કે પોતાની સત્તાનો ભારત અને ભારતીય વ્યક્તિનો ઉપયોગ કરે. એવી સત્તા તો કોઈએ કુદરતને આપી જ નથી, કુદરતે કોઈને માટે ગભરાવવાની જરૂર નથી. હા, કોઈને મનુષ્ય કાયમથી દુઃખ નથી આપતો એવો ભાવ હોવો જોઈએ. ગભરાવવાની જરૂર નથી આપણે. કોઈ આમ કરી નાખશે, કોઈ તેમ કરી નાખશે, શું કામ કરો છો? આ દુનિયા કોની માલિકીની થોડી છે. રામ કૃષ્ણ માનવીને પણ ભોગવટો આવ્યો હતો, કારણ કે હિસાબ હતો. સમજાય છે? હિસાબ છે તો હિસાબની પાછળ કુદરત ભોગવવાની શક્તિ પણ આપે છે. પછી આપણે શું કામ ગભરાવવાની જરૂર? કોઈ બેટા એક મહિના માટે જંગલમાં, તો ગભરાવવાની શું જરૂર? જંગલમાં બધી વ્યવસ્થા કુદરતે કરી છે તમારે, સહેજે ગભરાશો. સ્વતંત્રતા કોઈની પાસે નથી, આ સિદ્ધાંત ને સમજો. અને નિર્ભયતા, નિડરતા, નિસંકતા, ખ્યાલ આવે? અને હિસાબ જે છે જયારે બને ત્યારે એને સ્વીકાર થશે. બને ત્યારે પહેલાથી સાયકોલોજી ઉભી કરો નહીં, આમ થશે તો, આમ થશે તો, કઈ થવાનું નથી. નિર્ભય બનો, નિશાન બનો. આ દુનિયામાં હોય શકે કોઈ તનથી, મનથી, ધનથી, સત્તાથી પાવરફુલ હોય શકે આપણી સરાઉન્ડિંગ નાના કહેવાય. કોઈ પણ રિદ્ધિ સિદ્ધિ પણ મનુષ્યમાં હોય શકે એ કબૂલ કરીએ. કોઈ જંતર મંતર કરતો હોય એવા હોય શકે. આપણે ગભરાવવાની જરૂર નથી. આપણી અંદર જે આત્મા છે એટલો સમર્થ છે કે જે આ બ્રહ્માંડની અંદર એનાથી સુપર પાવર બીજું કોઈ નથી. માટે ગભરાશું નહીં. અને તે આપણે પૂછે છે માટે ગભરાશું નહીં. જગતને જે હિસાબ લેવો હોય તેની સાથે લેશે, એમાં પણ કોઈની સ્વતંત્રતા નથી. એક શ્વાસ લેવાની સ્વતંત્રતા કુદરતે કોઈને આપી નથી. એક એક શ્વાસ પાછળ હિસાબ જોડાયો છે. ફોગટનો શ્વાસ હોતો નથી. મને ગભરાવો નહીં, આમ થશે, તેમ થશે, કઈ થવાનું નથી. માણસ સાયકોલોજીથી અધમો થઈ જાય છે. સાયકોલોજી મેં મારા જિંદગીમાં મારી પ્રકૃતિ એવી લાગે છે. ઉદય કર્મને આધીન, આથી મારો પુરુષાર્થ નથી. ઉદય કર્મને આધીન એવી લાગે છે. ગમે તેવા સંઘર્ષો આવે ડરવાનું નહીં. શું કહેવું? હિસાબ જે આવે મારું શું છે? સમજાય છે? હિસાબ પાછળ શક્તિ હશે. એટલા બધા જીવનમાં પ્રસંગો આવ્યા, અપ્સ એન્ડ ડાઉન્સ, એબ્નોર્મલ કઈ ના થઈ જોઈએ. સમજાય છે? બધા પાસે કોન્ફિડન્સ તો હોવો જોઈએ ને આપણી પાસે. હિસાબ ભલે ગમે તે છે, રામને હિસાબ હતો, કૃષ્ણને હિસાબ હતો, મહાવીરને હિસાબ હતો, બધાને પણ કોન્ફિડન્સ જોઈએ. કે કોન્ફિડન્સ ઇમ્પોર્ટન્ટ છે. અને કોન્ફિડન્સ વિઝન સિવાય આવતો નથી. આધાર વગર તમારો કોન્ફિડન્સ થતો પણ નથી. એટલે તમે પેલા પ્રિન્સિપલ બધું સમજી જાય પછી તમને ખ્યાલ આવશે કે ના, ખરેખર આ જગતમાં કોઈ પણ અવસ્થાથી, કોઈ પણ ઘટનાથી, ઇવન તો દેવી દેવતાઓથી ડરવાની જરૂર નથી. કોઈની વિરાધના નથી કરવી, પણ ડરવાની પણ જરૂર નથી. સમજાય છે? એ ડરવાની જરૂર નથી. હવે નિર્ભય નિશાન બની જાવ. એટલી બધી શક્તિ દરેક પાસે છે, ખાલી ખુલ્લી કરવાની. શું કરવાની છે? બહારથી લાવવાની નથી, ખુલ્લી કરવાની છે. અને અંદર જ છે, બહાર નથી. બહાર તો બધી વિનાશી શક્તિ હોય છે. કેવી છે? અને અંદર બધી અવિનાશી શક્તિ. માટે ગમે ત્યારે કોઈ પણ મુશ્કેલી આવે, કોઈ પણ પ્રકારની આવે, અંદરનો પરમાત્મા છે એને કહો કે હે પરમાત્મા, આપ અનંત શક્તિ વાળા છો, હું અનંત શક્તિ વાળો નથી, હું મને શક્તિ આપો. આ સંજોગોમાં સંભાવે નિકાલ કરવાની શક્તિ આપો, સ્થિરતા રહે એવી શક્તિ આપો, આત્મવિશ્વાસ રહે સેલ્ફ કોન્ફિડન્સ એવી શક્તિ આપો. તો આપણે તૈયાર છો
તમને વિશ્વાસ ના આવે શું કરે સમજાય છે એટલે ખાલી બોલવાનું નથી અરણ શક્તિ વાળું અનુભવવાનું છે અને ત્યારે તમને એની વેલ્યુ સમજાશે બોલવાથી વેલ્યુ નહીં સમજાય કેવું શુદ્ધાથી તમે પ્રયોગ કરો શું કરો ત્યારે તમને ખ્યાલ આવશે કે અરણ શક્તિ વાળો છે કે નહીં સમજાય છે બોલો કવિરાજ પદમાં શું લખ્યું શુદ્ધાત્મા જોડીને શુદ્ધાત્મા કરવાની તન શક્તિ આપોને આપોનો સદુપયો કરી શકોને તન શક્તિ આપોને અનંત વાળા દુઃખ સામ્રાજ્ય કાપી સરત ચામડા ક્રિયાનો પ્રશ્ન નથી આ દ્રષ્ટિનો પ્રશ્ન છે મન વચન કાય ની ક્રિયાનો પ્રશ્ન નથી અને જબરજસ્ત સામર્થ્ય બધા પાસે છે કોઈએ કોઈને કશું આપવાનું નથી છે એને શું કરવાનું છે ખુલ્લું કરવાનું છે અને ખરેખર મુક્ત પુરુષો આ જ વાત કરે છે શક્તિઓ ખુલ્લી કરવાની છે આપવું એ રિલેટિવ શબ્દ છે એક ભ્રાંતિ છે અને માટે જ માણસ ડિગ્રેપ થઈ ગયો મને પહેલી વખત જાણે પછી ખબર પડ્યો જ્ઞાન ની દ્રષ્ટિ પછી એવું પાછું જ્ઞાન કહી દીધું સમજાય છે દ્રષ્ટિ આપી શકાય શું આપી શકાય આપણે શબ્દ કે ક્રિયા નહીં અનુભવ કેરી ફોરવર્ડ થશે પણ આપેલું જ્ઞાન કેરી ફોરવર્ડ તીર્થંકરે આપેલું પણ કેરી ફોરવર્ડ ના થાય આપેલું મતલબ જ ઉદય કરવો શું કીધું આપેલું મતલબ જ ઉદય કર્મ એટલે ચાર્જ થયેલું ડિસ્ચાર્જ થઈ ગયું પતી ગયું હવે તમે કેટલું એન્ગેજ કરો છો પચાવો છો એ જ આવશે આપેલું કશું જ નહીં આપે કશું જ આપેલું આવશે નહીં સમજાય છે પ્રોફેસર ને ટીચર આપેલું જ્ઞાન પણ એક્સપર્ટ માં નહીં આપે ને મા બાપે આપેલા સંસ્કારો પણ એક્સપર્ટ માં નહીં આપે તમે જેટલા પચાવ્યા હશે એટલું આવશે એટલે કશું આપેલું જ્ઞાન આ સિદ્ધાંત સમજવો પડશે એટલે પછી એમાં લેવા દેવાનો પ્રશ્ન આવે સમજાય છે અને એટલું પણ ધ્યાન રાખજો કે જ્ઞાની ભલે આપે પણ પચાવવા માટે અજ્ઞાની પણ નિમિત્ત હોઈ શકે કોણ હોઈ શકે હા જ્ઞાની પચાવવા માટે અજ્ઞાની પણ નિમિત્ત બને જે ટર્નિંગ પોઈન્ટ લાગે બોલાવે હા આપણા તુલસીદાસ તુલસીદાસજીના ધર્મપત્ની હતા એ એમના માટે ટર્નિંગ પોઈન્ટ લાયા શું લાયા એમના પત્નીનું ધર્મપત્નીનું એક જ વાક્યું કારણ કે તુલસીદાસજી નાની ઉંમરથી એમને કુદરતી જે પ્રકૃતિ લઈને આવ્યા હતા એ વિષય વાસના લઈને આવ્યા હતા એટલે મોહ છૂટે નહીં અને એક દિવસ એમના પત્ની પિયર ગયા અને પછી પેલા પર રાત્રે વાહે વાહે ગયા
તુલસીદાસ જી અને પછી રાતે એમની ધર્મપત્ની ખ્યાલ આવ્યો કે આ છે અને ત્યારે એમના પત્ની એમને ટકોર કરી કે ટોળો મને કે તમને મારા આ હાડ માસના દેહમાં આટલી પ્રીતિ છે આટલી પ્રીતિ જો ભગવાનમાં કરી હોત તો ભગવાન અને આટલું કીધું તેજી ને ટકોર ત્યાંથી ને ત્યાંથી તુલસીદાસજી ચંદન ઘાટ ઉપર જતા ગયા પછી ઘેર પાછા ગયા નથી પછી એને ડેવલપ કરવું પડે પણ ડેવલપમેન્ટ ના આવતું પછી નહીં પ્રાપ્ત થાય પછી એનો ઉપયોગ મેચ્યોર કરી અને ડાયજેસ્ટ કેમ પાછું અપગ્રેડ કરી શકો પાછું અપગ્રેડ કરી શકો એ તમે કરી શકો પણ એ તમારા પુરુષાર્થ ઉપર ડેવલપમેન્ટ લઈને આવ્યા છો એ તમારું એલિમેન્ટ છે અને પછી એનો ઉપયોગ કરીને ડાયજેસ્ટ કરીને તમે અપગ્રેડ કરી શકો એ તમારો ઉત્સાહ છે પણ તું લઈને આવે છે એ પહેલું લઈને આવેલા ડેવલપમેન્ટની વાત સમજાય જે લેવલ લાયા વખતે અને ત્યાર પછી એને પુરસાદ કરવાથી ડાયજેસ્ટ કરીને એ લેવલ અપગ્રેડ પણ કરી શકાય આવી રીતે માણસો ડેવલપ વધારતા હોય છે બીજી કોઈ રીત જ નથી જ્ઞાન પચાર સિવાય ડેવલપમેન્ટ ના થાય એટલે આ પુરુષાર્થ કરવામાં આજે અવગણના જોવામાં વચ્ચે ડિસ્ટર્બ કોણ કરતું હોય છે પોતાનું રિલેટિવ સત્ય પોતા પણ હોય છે બધા હું તો ખરો પણ ટૂંકમાં રિલેટિવ સત્ય રિલેટિવ સત્ય એટલે કે પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી વસ્તુને સનાતન સત્ય માનવું એ આપણે કચા છે રિલેટિવ સત્યનો મતલબ જ ઉદય કર્મ એ ઉદય કર્મને આપણે સનાતન સત્ય માનીએ એટલે કે આજે કરે બસ એ આપણે કચાસ આ મારું છે બસ એ આપણે કચાસ હું ઘણી વખત વિચારું કે મને કુદરતી પૈસા આપે છે પણ મારા કઈ રીતે હોય છે કે છાપે કરી શું બેંક ના અંદર મૂળ માલિક કોણ છે ગવર્મેન્ટ હવે આપણે એને છાપ્યા પણ આપણે મહેનત કરી એટલે આ માધ્યમ તરીકે આપણને પૈસા આપે કરન્સી હવે આ કરન્સી ખરેખર આપણે માલિક નથી એના ખરેખર લીગલી પણ ખાલી તમે એને રખેવાળ છો અને યુઝર છો કામ ઉઠીને ગવર્મેન્ટ જો નોટ બંધ કરે તો તમારી પાસે રાખવાનો અધિકાર નથી એમ નહીં એટલે તમે ખ્યાલ આવે છે ખરેખર માલિક કોણ છે ગવર્મેન્ટ તમે યુઝર છો ઓનર સમજાશે કે આ જગત ની અંદર ખરેખર રાતથી કશું પ્રાપ્ત કરવાનું કે કશું ગુમાવવાનું કશું જ નથી લેવા દે કે નથી ખાલી હિસાબોની ચૂકવણી છે પણ આપણે ભાગ પાડ્યું છે અમે અમે મેળ્યું ને આપણું વર્ગો માન્યું પણ એ આપણી અલ્પ દ્રષ્ટિનું કાર્ય છે અને એનાથી આપણને સુખ દુઃખ અનુભવા થાય છે અને પછી રાગ દ્વેષ થાય છે યથાર્થ નથી સમજતા શું સમજતા યથાર્થ હું દરેક બાબતમાં છું નાનોત્તમ જાય શરૂઆતમાં ત્યારે આખી પ્રોસેસ છો નાનો કે ભાઈ આ નેપકિન છે બરાબર છે તમે આ નેપકિન તો મેં પૈસાથી ખરીદ્યો એટલે હું કહીશ કે આનો માલિક છું વ્યવહાર અને લોકો એક્સેપ્ટ કરશે પણ હું વિચારું કે આ નેપકિન જે છે એટલે બધું જ કુદરત એને ડેવલપ કરે છે એ કપાસ ને પછી ખેડૂત
પછી પોતે વેચે છે. એ કપાસના પૈસા આવે ખેડૂતનું ઘર ચાલે. હજુ એ કપાસમાંથી પેલા લોકો તોડા બને છે, યાર પછી એમાંથી કાપડ બને, કાપડથી પ્રિન્ટિંગમાં જાય, પ્રિન્ટિંગમાંથી વસ્તુ બને ને વસ્તુનું સેલ થાય. પાછું એ સેલ થયા પછી આપણને આ વસ્તુ મળી પૈસાથી, બરાબર છે. હવે આ પૈસા મળ્યા પછી આપણે માલિક કરાય, પણ તો આ રૂમમાં 1000 વ્યક્તિ ઓછો મોટા વાપરી શકાય. માલિક આપણે વાપરો એમ બધા જો તો ખરે એમ તમે સમજો, ખાલી લોજિક સમજો. આપણી માલિકી કેટલી ખોખલી છે. પૈસા આપણે વાપરો એમ બધા ક્યારે, અને છેલ્લે પાછો આ તૂટી ફૂટીને ક્યાં જવાનું? કુદરત પાસે, બરાબર છે. એટલે એની બિગિનિંગ ક્યાં, એન્ડ ક્યાં? તો ખરેખર કારનો માલિક કોણ છે? તમને ખબર પડશે. નાની બાબત નું હું જોઉં કે આ છોકરો અને છોકરી ભણીને, બરાબર છે. છોકરાને કોને મોટું કર્યું એના મા બાપ, છોકરીને કોને કર્યું એના મા બાપ, પછી બેને ભેગા કર્યા હિસાબ બતાવી, બરાબર છે. હવે વિચાર કરો, છોકરા છોકરીના સંજોગો જુદા, છોકરાના સંજોગો જુદા, પતિ પત્નીના હિસાબો એવું છે કે ભેગા થાય. બાકી કોઈની બેને કોઈ લેવા દેવા નથી, કોઈ લેવા દેવા નથી. બેને ભેગા થયું કઈ કરવાનો હિસાબ છે? પાછા હિસાબ પૂરા થઈ જાય, પાછા બે માંથી છૂટું પડે પાછું. આ જેવું કુદરતની કરાવત, તો આ હિસાબ શું એવું જોશું? તમે કાયમી સત્ય છે, કોઈ કાયમી સત્ય છે? માલિકી ભાવ કરવા જેવું છે વ્યક્તિ વ્યક્તિ વચ્ચે? ના, હિસાબ પૂરા થાય જીવન નું દાખલો લો કે મારા મધર હમણાં 2015 હવે જે જે લોકોએ મને જોયું છે મારા ઘરની અંદર, એ જ વખતે આખી ફ્યુનરલની પ્રોસેસ ના બની, મને એક સમય માટે આંખમાં આંસુ નથી લાગ્યું. એક સમય માટે આંસુની વાત તો જોવા જો, ચહેરાની કોઈ ચેન્જીસ પણ નહીં. આમ ગંભીર દયા કે દુઃખજનક સ્થિતિ મોઢા કે આંખો ઉપર કોઈ પ્રકાર નહીં. જીવતા હોય ત્યાં મા તરીકે નું હિસાબ, હવે તો આપણે બાળવાનું છે. આપણે મા તરીકે જોયું તો બાળી હતું ભાઈ, નથી મા. હવે આ તને ફોર્માલિટી પૂરી કરવાનું છે, હિસાબ શું થઈ ગયો? બોલો થઈ ગયો હિસાબ, તું ત્યાં સુધી બરાબર છે. લોકો શું કરે, જીવતા હોય ત્યારે કોઈ સેવા ના કરે, મર્યા પછી ફોટો લગાવીને દર વર્ષે હાથ કરે, જીવતા એ કેવા ના કરે? એટલે પણ જીવતા પહેલા ને ફોટાનું કામ પહેલા કરશો. પણ આ આધુનિક જમાનો દેખાડાયો છે ને, સમજો છો? સો બસ એટલે આવું છે. એટલે કાળ બદલાઈ ગયો અને આ કલયુગમાં બધું સોફ્ટ થઈ ગયું. આપણે એમાંથી સાર કાઢી ને આપણું વિઝન આપણે જાતે કરેક્ટ કરવાનું છે. દુનિયામાં તો બધું રોલ રોલ ચાલવાનું છે, શું છે એમાં? દુનિયા બદલવી આપણો પ્રશ્ન નથી, આપણે આપણી દ્રષ્ટિ બદલવી આપણો પ્રશ્ન છે. ને આપણે એ પરિપક્વ દ્રષ્ટિ કરવાની કે આ દુનિયાના સંજોગોની એક પણ અસર આપણને થાય નહીં, એવા અસર મુક્ત રહેવાનું છે. ખ્યાલ આવ્યો? જય સચિદાનંદ. જેને જ્ઞાન નથી લીધું, જેને જ્ઞાન નથી લીધું, એ સામે વાળી વ્યક્તિને કઈ રીતે જોવા આપણે? જે અમે જ્ઞાન લીધું છે, સામે વાળાએ જ્ઞાન નથી લીધું, તો એનામાં સુધારમાં કેવી રીતે જોવા? જ્ઞાન તો વેચવાનું હોય ને,
જ્ઞાન લીધું હોય કે જ્ઞાન ના લીધું હોય એ તો કોઈ પ્રશ્ન નથી આપણો, પણ બધામાં હાથમાં છે સામાન્ય વાત છે. તો જ્ઞાન એ તે પ્રકારની દ્રષ્ટિ છે કે ના આપી તો આત્મા નતો અંદર છે, બધામાં આત્મા નથી દેખક છે, સમજાય છે? એટલે કે નવી વસ્તુ નથી, પણ આ આપણને દ્રષ્ટિ બેસા જાય કે તું ખરેખર શુદ્ધાત્મા છો એવું આપણને બેસાડે. પેલો આત્મા છે તેવું ખબર હતું, આ શુદ્ધાત્મા તરીકે બેસાડે, અને પ્લસ આ બાકીની બધી અવસ્થાઓ શું છે વ્યવસ્થિત છે એવું આપણને બતાવે. એટલે હું કરું છું, હું ચલાવું છું એ આપણને ના કરે, અને એની અસરો પણ ના થાય. એટલા માટે કોઈએ પણ જ્ઞાન લીધું હોય કે ના લીધું હોય પ્રશ્ન એ નથી કે એને લીધું છે કે નહીં, પ્રશ્ન આપણા ઉપયોગનો છે. અને એક વસ્તુ ધ્યાન રાખવાની, આ જગતની અંદર હંમેશા જ્ઞાન ડાયજેસ્ટ કરવું એ દરેક વ્યક્તિનો વ્યક્તિગત વિષય જ છે. ઘરમાં 10 જણે જ્ઞાન લીધું હોય તોય એડજસ્ટ થાય એવું જરૂરી નથી, સમજી કે પ્રશ્ન જ્ઞાનનો છે ને પ્રશ્ન આપણી વ્યક્તિગત દ્રષ્ટિનો છે, સમજાય છે? એટલે ક્યારે ભરવાનું નહીં, જ્ઞાન હોય કે ના હોય, પણ વ્યક્તિગત પ્રશ્ન છે મારી ખુદની દ્રષ્ટિનો. આ જગત એટલું ધ્યાન રાખવું કે આ જગત જે છે એ જગત હિસાબની બહાર કશું થતું નથી, માટે જ્ઞાન એ મારી દ્રષ્ટિનો વિષય છે. શું છે? હું લોકોને કહું કે ભાઈ, ઘણા બધા મને પૂછે કે સ્વામીજી હવે તો અમે તમારું વિજ્ઞાન 4-5 વર્ષથી સાંભળ્યું છે, હવે ધીમે ધીમે ખબર પડી કે અમે જ્ઞાન તો લીધું નથી, યુટ્યુબમાં હજારો વ્યક્તિઓ સાંભળે છે, મને સમાધાન થઈ જાય છે, બરાબર છે, લોકોને છૂટાવાળું રહે છે, નિર્ભય રહે છે, અસંગ રહે છે, લોકોને દોષિત જોવા દેખાતું નથી, ન્યાય નીતિ આપના કશું છે નહીં, ખ્યાલ આવે કે નહીં? પણ તો આ એને અનુભવ આવે છે, આ વિજ્ઞાન સમજે, એટલે પછી આપણને કહે કે મેં તો જ્ઞાન લીધું નથી. ત્યારે હું એને કહું કે ભાઈ જ્ઞાન એટલે શું? દ્રષ્ટિ પરિવર્તન. શું છે? દ્રષ્ટિ પરિવર્તન. અત્યારે આપણે શું કરીએ છીએ કે એક પથ્થર હોય 6x3 ફૂટનો પથ્થર હોય માર્બલનો, હવે આપણે સોમ પુરાણે કહીએ કે જો આ પથ્થર માંથી તું મને કૃષ્ણની મૂર્તિ બની જાય તો બની આપે કે નહીં? પછી કલાક પછી કૃષ્ણની રામની બની જાય તો બની આપે કે નહીં? પછી આપણે કલાક પછી મહાવીરને બની જાય તો બની આપે કે નહીં? બની આપે કે નહીં? બનાવી આપે. તો પ્રશ્ન પથ્થરનો છે, સોમ પુરાણને તમે જોકો એ ઘડી આપો, ઘડી આપો, બરાબર છે? એટલે સોમ પુરાણની દ્રષ્ટિ, તમે આપેલી દ્રષ્ટિથી આકાર બનાવે છે, યસ કે નો? પથ્થરમાં તો આકાર નથી, તમને કહો છો ઘડી આપે, બરાબર કે નહીં? એટલે પ્રશ્ન દ્રષ્ટિનો આવે, થોડો આવે દ્રષ્ટિ, તમે કોઈ પ્રશ્ન હોય એ પ્રમાણે બનાવશે, તમે પુરાણ એ પ્રમાણે બનાવશે, તમે કોઈ વાપી તે પ્રમાણે બનાવશે, સમજાય છે? પ્રશ્ન છે ને આપણા દ્રષ્ટિ ઉપર, જેવી દ્રષ્ટિ છે એવું પિક્ચર થઈ જાય છે, એવું આકાર થઈ જાય છે, એવી રીતે આ જ્ઞાન છે એ દ્રષ્ટિનો વિષય છે. તમને જ્યારે સ્વંકુર આપણે મૂર્તિ ગળી નાખે ને, મહાવીરની મૂર્તિ ગળી નાખી, પછી આપણે ઘેર લાયા મૂર્તિ, પછી બધા એ કહે કે પગે લાગો ભગવાન આપણા ઘરમાં આવી જાય, તો કે પગે ના લગાય, કેમ ના લગાય? તો કે તું પ્રતિષ્ઠા રાખી છે, શું રાખી છે? પ્રતિષ્ઠા રાખી તો ભગવાન તરીકે માનીએ નહીં, એટલે પછી પ્રતિષ્ઠા થાય, એનું સ્થાન એને બેસાડે, પછી બધી વિધિ કરે, એ વિધિ કર્યા પછી લોકો જે બોલાવે ભગવાન ને આપે, અને ત્યાર પછી પૂજા આરતી બધું પ્રચાર કરે. એટલે હવે તમે વિચાર કરો, એ ભગવાનની પ્રતિષ્ઠા તમે કરી કે એમને આપણી પ્રતિષ્ઠા કરી? તમે વિચારો, તમે વિચારો, આવું તમને વિચારવા માટે કહું છું, એમની પ્રતિષ્ઠા આપણે કરી કે આપણે એમની કરી? વિચાર કરો, ભગવાનની પ્રતિષ્ઠા આપણે કરી અને એ ભગવાન પછી આપણી કરે જો, પણ એટલે સમજવાનું છે, ખાલી પ્રતિષ્ઠા એ પ્રશ્ન છે. હું કહું છું કે આ લોકો જે પથ્થરની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે, એ હું આ જીવતી મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરું છું, બસ એ મારી લીધી છે, મારી કોઈ લીધી બીજી નથી. એટલે એનો સંતોષ થાય એટલા માટે કહું, બોલ હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું, બસ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગયું,
મૂર્તિ તો મૂર્તિ છે, પણ રામ વાળે ભગવાન ના દેખાય, એ તો ધનુષ જોઈએ જ કે છે. કૃષ્ણ વાળે કે તમે ભગવાન દેખો માવીને ના દેખાય કે ચક્ર જોઈએ જ કે છે. એટલે હું બીજામાં સુધારવા છું છું, મારી પ્રતિષ્ઠા છે. કોની છે? બીજાની નથી, મારી છે. હું ઝાડમાં સુધારવા છું છું, મારી પ્રતિષ્ઠા છે. હું કૂતરામાં સુધારવા છું છું, મારી પ્રતિષ્ઠા છે. હું ગધેડામાં સુધારવા છું છું, મારી પ્રતિષ્ઠા છે. હું માણસમાં સુધારવા છું છું, મારી પ્રતિષ્ઠા છે. કારણ કે જોનારો છું ને. સમજાય છે? એટલે કહી રહ્યા છે શુદ્ધાત્મા જોઈને શુદ્ધાત્મા થવાની શક્તિ આવે. એ જોવાથી તમે શુદ્ધાત્મા, એ તમારા દ્રષ્ટિનો પ્રયોગ છે, એ ફિઝિકલ વસ્તુ નથી. તમે જેટલું શુદ્ધાત્મા જોશો આ જીવની અંદર, એટલા તમે શુદ્ધાત્મા પાકા થશો. આ એક પ્રક્રિયા છે. પ્રતિષ્ઠા તમારે જ કરવાની છે. જ્ઞાની પુરુષ તો એક વિધિ રૂપે નિમિત બને. શું બને? નિમિત બને. એમને બીજ નાખે, પણ એને પરિપક્વ તો તમારે કરવું પડશે. એ નહીં કરે. તમારી પડશે. શું છે? અવસ્થા આવે એવી કુદરતી રચના છે, એમાં ઉદરશિત કે દુરશિત ન આવે એ જ પુરુષાર્થ. તમે કુદરતી રચના જુઓ એટલે એને રચ્યું ખબર ના, એ તમને ભૂલી જાય. એને કહ્યું, એને બોલ્યો, એને આમ કર્યું, એ ભૂલી જાય. એ તો વસ્તુની માલિકી કાઢવી હોય તો કુદરતી રચના. માલિક કુદરત છે. મને આપ્યું કે મારી પાસે બીજાને મોકલાયું, બીજા પાસે ગયું, પણ છે એને નથી લીધો. કુદરત મને આપ્યું તે કુદરત હતા. મારી પાસેથી બીજા પાસે ગયું તે પણ કુદરત. મને આપ્યું તે પૈસા. માણસ જાય છે એ પોતે જાય છે કે કુદરત એને લઈ જાય છે. તારી દ્રષ્ટિ કેવો? અત્યાર સુધી એ જાય છે, હવે કેળો કુદરત લઈ જાય છે. પછી પેલો બોલતો હોય ને, એ બોલે છે એની ક્યાં કુદરત બોલાવવા માંગે છે. ભાઈ ક્રિયા કરતો હોય એ કરે છે, ક્યાં કુદરત કરાવવા માંગે છે. આવું જોતો જોતા શીખો. બે સ્કૂટર વાળા અથડાય, ગાડી વાળા અથડાય, તો આપણે છે ને આ દોષી જ્ઞાન નિર્દોષ. આ જે દ્રષ્ટિ છે ને કેળો, બસ કુદરતી રચના. એ રાગ પણ નહીં હોય, પછી ધીમે ધીમે સહજ થશે, પણ પેલા તો કેળવવી પડશે. સમજાય છે? ખાલી અકર્તા ને માલિકી ફોર્મ કાઢવું એ કોઈ નામ નથી. સામે ઓપ્શન જોઈએ, અકર્તા ને માલિક કેમ નથી? તો કે રચના કુદરતી છે. પછી તમારી બુદ્ધિ એક્સેપ્ટ કરશે, વ્યક્તિગત વાત એક્સેપ્ટ ના કરે. આજે કોઈ મને એમ કે મારા મોટા ભાઈ 5 લાખ રૂપિયા લઈ જાવ છું ને, મને આપતા નથી, બહુ મહેનત કરી બહુ માગું છું તો આપતા નથી, છે આપતા નથી. આવું બધું કોઈ કે સામાજિક પ્રસંગો બધાના જીવનમાં આવે, તો હું કોઈ તારો બેઠા નથી આપતો. એ વાત સાચી છે. કેટલા ટાઈમથી પ્રયત્ન કરે છે? 5 વર્ષથી કરું છું. કેટલા? 5 વર્ષથી આપે છે, પ્રયત્ન કરું છું, આપતા નથી. બહારના કાઢે છે. શું કે છે? હવે મેં કીધું
કે તે 5 વર્ષ સુધી પ્રયત્ન કર્યો એટલે એટલું તો ખબર પડી ગયું કે જે આપવાનો જે પ્રયત્ન હતો એ કુદરતે તમે કરાવો પરંતુ એની પાસેથી લેવાનો પ્રયત્ન કુદરત કરાવતી નથી ખ્યાલ આવે તો ખાલી એક્સરસાઇઝ કરે છે શું કરે છે પણ લેવાનો સંજોગ આવ્યો નથી કે નહીં આવે તો હું તારી પાસે નહીં આવું શું કહે તો કોઈ પણ હિસાબ જોડાયેલો છે આને તો કુદરતી રચના કહેવાય એટલે એની પણ સ્વતંત્રતા નથી આપવું કે ના આપવું લેવું કે ના લેવું કોઈની સ્વતંત્રતા નથી માટે દાદા ભગવાન વ્યવસ્થિત કીધું છે અમે કીધું કુદરતી રચના સમજાય છે કે આ તો સમજવાનું છે જ્યારે કોઈની સત્તા જ નથી પછી પ્રશ્ન ક્યાં આવે છે કોઈની સ્વતંત્રતા જ નથી પછી પ્રશ્ન ક્યાં આવે છે તમે વ્યક્તિ વિશેષ આવતું કે મારો ભાઈ આપતો નથી એ પ્રશ્ન ક્યારે આવે કે જયારે ઇન્ડિવિડ્યુઅલ હું પૂછું કુદરત કોઈને સત્તા આપી નથી પ્રયત્ન કરવાનો દરેક નો અધિકાર છે કે ના ભાગે છે પણ હિસાબ પાછે નહીં ત્યાં સુધી ભેગો થશે નહીં એમાં કોઈની સ્વતંત્રતા છે હવે આપણને ના સમજાય તો પસાર થાય કે એ દિવસ તો આપણે જેમ છે તેમ સમજવું પડશે ને એને દોષિત જોવાથી ફાયદો શું છે એમ કહું શું ફાયદો છે પૈસા ગભરાયા પાછું દ્વેષ કરવો નવો હિસાબ બાળકો નવો હિસાબ સમ્યક પણે પ્રયત્ન કરતો હોય કરી છૂટો કોઈ ના નથી કહેતો પણ હિસાબ ત્યાં સુધી પાછે નહીં પાછો લેવાનો ત્યાં સુધી કુદરત એને અપાવડાવવું નથી પછી વ્યક્તિગત નો પ્રશ્ન હવે આવા 5-50 પ્રસંગોમાં તમને જોતા આવડે તમારા પોતાની પણ બીજા એમ તમારી દ્રષ્ટિ કેળવા હું કેળવા ની આ રીતે કરું છું અને પછી જે નામધારી આપણે સમજી કહીએ છીએ આની પાસે આ આખું મશીન છે પ્રોગ્રામ થયેલા છે અને એ પ્રમાણે શ્વાસોશ્વાસ સહિત બધી ક્રિયા કરે છે ને જે પછી ફિક્સ છે કેવું છે ફિક્સ હવે એમાં કોણ કરતા હોય પ્રોગ્રામ થયેલી વસ્તુ પ્રોગ્રામ થયેલી વસ્તુમાં કોણ કરતા હોય પ્રોગ્રામ થઈ ગયો છે હવે ખાલી પ્લે થાય છે આ તો શું હતું કે અમિતાભ બચ્ચન પિક્ચર શૂટિંગ કરી દીધું પછી 6 મહિના પછી પિક્ચર રિલીઝ થયું એટલે અમિતાભ બચ્ચન જુએ છે જોતા જોતા એને ખ્યાલ આવ્યો કે આ એટલું બરાબર નથી પણ વેપાર તારો પડી ગયો કે થાય પણ ચેન્જીસ ના થાય સમજાય છે એમ આપણે આખું ફિલ્મ આ અવતારનું ગયા અવતારમાં રેકોર્ડિંગ થઈ ગયું છે અત્યારે પ્લે થાય તો પ્લે થવા આપણે ક્લિપ બી આવડા હોવું જોઈએ પણ થાય જ નહીં ને ફેરફાર પ્લે થાય એની અંદર ફ્રીડમ હોય નહીં રેકોર્ડ થયું છે એ પ્લે થાય એટલે આ આખું મશીનરી એ પ્રોગ્રામ થઈ ગઈ છે શું છે ઘણા હું ડોક્ટરોને પૂછું ને પહેલાં તો મેં ડોક્ટર્સને પૂછે ને ડોક્ટરોને હું ડોક્ટરોને પૂછું કે આ શ્વાસ કોણ લે છે તો કે ફેટ લાગે છે લંગ્સ લે છે હું કું મરી જાય આ બધું છે તો પછી કેમ નથી લેવાનું તો કે ના પણ અસર થયું છે હું કું પહેલવાન મરી જાય છે તમારા બધા આર્ગ્યુમેન્ટ ખોટા છે પછી મેં કીધું કે શ્વાસ આયુષ્ય કર્મને આધાર લેવાય છે ફિઝિકલ ફિટનેસને આધારે નહીં કટકો કરતો માણસ હોય તો શ્વાસ બંધ થઈ જાય એટલે કારણે હું ફિટનેસનો પ્રશ્ન નથી આયુષ્ય કર્મ એટલે આખું મશીનના પ્રોગ્રામ છે શું છે પ્રોગ્રામ
એમાં એની પાસે કોઈ સ્વતંત્રતા નથી, એમ આના પાસે નથી, એમ કોઈની પાસે પછી કોઈ કરતા કોણ? તમારા માટે જવાબદાર કોણ? કોઈ નહીં. સમજાય છે? બધા એકબીજા માટે પોસ્ટમેન છે. શું છે? પોસ્ટમેન. જેમ પોસ્ટમેન પોસ્ટને ડિલિવરી કરે છે, દુનિયામાં ગમે તેને ટપાલ લખી હોય પણ તમારા એડ્રેસથી તમને આપી, એ પોસ્ટમેનનું કામ છે. હવે પોસ્ટમેન ટપાલ લઈને આવે, એમાં એકમાં 5 લાખ રૂપિયાનો ચેક હોય અને બીજામાં 3 લાખ રૂપિયાનું બીજું પેમેન્ટ હોય, એમાં પોસ્ટમેન જવાબદાર ખરું? ના, કેમ નહીં. આપણે કંઈ 3 લાખ રૂપિયાનું બિલ લાવ્યું કેમ? તારે ભરવાનું થયું તારે. પોસ્ટમેન કે ભાઈ હું શું કરું? હું તો ડિલિવરી કરી છું, મારી તો ડ્યુટી છે. એમાં દુનિયાની અંદર બધા એકબીજા માટે પોસ્ટમેન છે. માતા પિતા હોય, ભાઈ બહેન હોય, પતિ પત્ની હોય, સગાવાલા હોય, બાળકો હોય, મિત્રો હોય, નેબર હોય, ગ્રાહક હોય, વેપારી હોય, બોસ હોય, આસિસ્ટન્ટ હોય, બધા એકબીજાના પોસ્ટમેન છે. જે ડિલિવર ધ કર્મ, શું કરે છે? કર્મની ડિલિવરી કરે છે. મારો પુનર્નો ઉદય છે તો મને મારી સાથે સારું વ્યવહાર કરશે, અને પાપનો ઉદય હશે તો ખોટો વ્યવહાર કરશે. પણ ડિલિવરી કરનારો પોસ્ટમેન છે. શું છે? પોસ્ટમેન. એટલે પોસ્ટમેન હંમેશા ઇનોસેન્ટ જ હોય. અને તમે રહેવા બેસો કે આ પોસ્ટમેન કેવો છે, તો કે કોનો એની જવાબદારી કોઈ છે? એને તમને કાગળ આપી દે છે. એમ દરેક સંજોગો દરેક વ્યક્તિ તમારા પોસ્ટમેન ના હિસાબે, તમારા કર્મ ના હિસાબે. ભેદ પડી ગયા. શું પડી ગયા? મૂળ ધર્મ એ દ્રષ્ટિ નો ધર્મ છે, કુલ ધર્મ એ મન વચન કાયની ક્રિયાનો ધર્મ છે. એટલે પછી આ સાચો ખોટાનો પ્રશ્ન રહ્યો? બદલવાનો, સુધારવાનો, ફેરફાર કરવાનો રહ્યો નહીં. એ કુલ ધર્મ એ પ્રકૃતિનો ને મૂળ ધર્મ એ દ્રષ્ટિનો. પછી ક્યાં વાંધો છે? પછી આનો મૂળ ધર્મ રામનો હોય, કૃષ્ણનો હોય, મહાવીરનો હોય, શિવનો હોય કે સ્વામિનારાયણનો હોય, વાંધો શું છે? આપણો દ્રષ્ટિના ધર્મમાં મૂળ ધર્મ હોવો જોઈએ. પછી કે એટલે આને બદલવાનો, ફેરવવાનો પ્રશ્ન આવતો નથી. એટલે લોકો સમાજ શું થાય? જોઈ શકાય, આચરી શકાય, અને રિયલ ધર્મ એ જોઈ કે આચરી ના શકાય એ દ્રષ્ટિ નો છે. એ ઇન્ડિવિડ્યુઅલ છે. મૂળ ધર્મ એટલે રિલેટિવ ધર્મ સામૂહિક હોય, અને મૂળ ધર્મ ઇન્ડિવિડ્યુઅલ હોય. કેવો હોય? દરેક નો વ્યક્તિગત હોય. અને મૂળ ધર્મ બધા સામૂહિક હોય. કેવો હોય? હવે ઘણા બધા દાખલા સમય સમય આપેલા, એટલે લોકોને સમજાય કે ખરેખર આ મૂળ ધર્મ અને કુળ ધર્મ એકબીજાનો વિરોધી છે જ નહીં. એટલે શરૂઆતમાં બધાને એમ થાય કે આપણે પ્રકૃતિ બદલીએ, આ બદલીએ, આ બદલીએ, એવું લોકોને લાગે. કશું બદલવાનું નથી, કશું બદલવાનું નથી. ધર્મ, ધર્મની ક્રિયા, ધર્મની માન્યતા લઈને આવી છે, તે કઈ બદલવાનું નથી. ખાલી દ્રષ્ટિ બદલવાની છે કે આ કુળ ધર્મ એ પ્રકૃતિનો ધર્મ છે અને જન્મજાત મળ્યો છે. ચોઈસ નથી. પણ બદલાય ખરી પડે, મોડો પડી જાય, એ બધી વાત સાચી.
પણ છોડવાનો છે એ વાત ખોટી ના બરાબર છે એટલે જે છોડવાનો કહે છે ને કે ધર્મ બદલવાનો હવે મારે નવો ધર્મ પાડવાનો આપણે શરૂઆતમાં શું કહે ભાઈ હવે તમે અધર્મ વિજ્ઞાન પ્રાપ્ત થાય પછી હજુ પૂજા કરવા જાઓ છો હજુ આરતી કરો છો હજુ તમે પ્રતિક્રમણ કરવા જાઓ છો પણ વિરોધ હોવો જોઈએ જે પણ ધર્મ પાડતા હોય કોઈ પણ ધર્મ એમાં આત્મદ્રષ્ટિ ને વાંધો જ નથી કારણ કે પ્રકૃતિ નો એક પણ ગુણ મારામાં નથી મારો એક પણ ગુણ પ્રકૃતિ માં નથી પછી ક્યાં પ્રશ્ન છે જે હોય તે સમજાય છે તમે ધર્મ માં છો દ્રષ્ટિ નો ઉપયોગ ના કરો તો તમે મૂળ ધર્મ નથી દ્રષ્ટિ છે પણ ધર્મ નથી કાલે ઉપયોગ નથી કરતો એમ મૂળ ધર્મ ક્રિયા નો છે ક્રિયા કરો ડોકો લાગે તમે ધાર્મિક છો ના કરો તો ક્યાં ધાર્મિક નથી દરેક વસ્તુ ને ગોળ ગોળ નહી ચાલે આપણને લાગે કે આપણને તો મળી ગયો હવે આપણે શું કરવાનું ના મળી નથી ગયો શરૂ થયો દ્રષ્ટિ નો ધર્મ શરૂ થયો અને મોડું પડતું જાય એનું રિઝલ્ટ શું આવે ભીખ અને ભય ખલાસ થઈ જાય અને ભીખ અને ભય ખલાસ થાય એટલે આત્મા માટે કુમાર ઉત્પન્ન થાય સમજાય નિરતા નિર્ભયતા અસંગતા વિતરાગતા ચલાવ શૂન્ય ને શૂન્ય સમજવાની ક્ષમતા નામે આ જગત ને આ મનોસંકાય ની અવસ્થા ને સંબંધો ને સાધન ને સંપત્તિ ને શબ્દ ને શૂન્ય સમજવું એ ક્ષમતા જ કેવી શૂન્ય શબ્દ થી સમજાય દ્રષ્ટિ થી ઉપયોગ થાય નહીં એના માટે મેચ્યોરિટી જોઈએ શું જોઈએ અને પછી જે ખરું સુખ આત્મામાં જ છે અને બહાર ક્યાંય કુદરતી મુક્તિ નથી એ ક્યારે એ સમજણ કેવી રીતે નાની નાની વસ્તુના પ્રયોગો કરો ને તમને આ વાત સિદ્ધ થાય તો ખબર પડશે કે નથી મેં તમને મારા અનુભવથી તમને પણ તમે અનુભવ કરી શકો ને તમારી અંદર એ જ આત્મા છે જે મારી અંદર છે જે સર્વની અંદર છે આપણે પ્રયોગ સાયન્સ અને ધર્મમાં ભેદ શું છે ધર્મ એટલે એક્સરસાઇઝ અને સાયન્સ એટલે એક્સપેરિમેન્ટ ધર્મ એટલે ક્રિયા સાયન્સ એટલે વિઝન વિઝન એટલે લઈ લો ધર્મ એટલે ડુઅર છે સાયન્સ એટલે સેપરેશન બંને વસ્તુ જુદી છે ફંડામેન્ટલી ભલે સરખી લાગે પણ સરખી છે નહીં બંનેની પ્રોસેસ જુદી છે પણ બંને પેરેલલ છે કેવું છે આપણી દ્રષ્ટિ નો ઉપયોગ કરી છે હિસાબ નથી આ હિસાબ છે કરતા પણ માલિકી પણ ખલાસ થાય તો જ ભીખ અને ભય થાય ધીમે ધીમે ઓછા થાય કરતા
જગત શૂન્ય છે, હું પૂર્ણ છું, પણ જ્યાં સુધી જગત ની વેલ્યુ છે ત્યાં સુધી પૂર્ણતા નો અનુભવ નહીં થાય. શૂન્ય લાગવું અનુભવમાં આવવું જ જોઈએ, શબ્દમાં નહીં અનુભવમાં. કારણ કે આખરે આખું આ જગત છે કે હું છું એટલે છું, જગત છે એટલે હું નથી, હું છું તો જગત છે, હું નથી તો જગત જ નથી. ને જે લોકો મોક્ષે ગયા જગત છે એમાં એટલે આપણી દ્રષ્ટિ બદલો. જગત ના આધારે હું છું મગજમાંથી કાઢી નાખો, મારા આધારે જગત છે. જગત એમને ભોજારૂપે કે બંધન રૂપે નતું, હિસાબ રૂપે પણ ભોજારૂપે બંધન રૂપે કેમ નતું? અજ્ઞાન નતું. તો આપણે કાઢવાનું શું છે? લક્ષ્મી ની કુમારી, સંબંધ ની કુમારી હોય તો આત્મા ની કુમારી કેવી હશે? વિચાર તો કરો. જે પોતે શાશ્વત છે, જે ચૈતન્ય છે, જે પોતે ઇનફાઇનાઇટ પાવર ધરાવે છે, જેના આધારે આ દેહ નું અસ્તિત્વ છે, એ દેહ જો પૈસા ને આધારે પણ પાવર બતાવો તો બોલો તો હું છે. જેના આધારે દેહ નું અસ્તિત્વ, એનો પાવર કેવો હશે? ખ્યાલ ઇનફાઇનાઇટ પાવર, સમજાય છે? પણ એ અનુભવ નો વિષય છે, બોલવાનો વિષય નથી, ખ્યાલ અનુભવ નો વિષય છે. જેમ જેમ છૂટા પડતા આવડે, જેમ જેમ આ મનોચન કાયા થી અનુભવાતા સંજોગો ની વેલ્યુ ઝીરો કરતા આવડે, તેમ તેમ તમારી પોતાની શક્તિ કેટલી પાવરફુલ છે એ તમને સમજાશે. પણ જ્યાં સુધી આની શક્તિ સમજાશે ત્યાં સુધી પેલી સમજાશે નહીં, નોલેજ માં રહેશે, અનુભવ માં નહીં આવે. આની વેલ્યુ ઓછી થતી જાય એટલે પેલાની વેલ્યુ હોય. આ તો બધું કુદરત શું કહે છે કે ભાઈ આ જગત માં બે વસ્તુ છે, એક અવિનાશી અને બીજું વિનાશી. વિનાશી બધી વસ્તુ ટેમ્પરરી છે, ટેમ્પરરી એટલે ઉત્પન્ન થાય ને નાશ થાય, આવે ને જાય, એમ નોન ટેમ્પરરી કહેવાય. એ ટેમ્પરરી ની વેલ્યુ કુદરતે સનાતન તત્વ તરીકે શું કરી છે? ઝીરો. કારણ કે સનાતન નથી, અવસ્થા છે. શું છે? જે આજે છે ને કાલે નથી, એટલે એની વેલ્યુ ઝીરો કરી. અને આત્મા કેવું છે? એટલે એની વેલ્યુ કેટલી કરી? એક એટલે ઝીરો ના થાય તે, અને ઝીરો એટલે એક ના થાય તે. સમજાવવા માટે વિષય એક્ઝામ્પલ. હવે આત્માની વેલ્યુ એક છે અને આત્મા સિવાય બાકીની વેલ્યુ કેવી છે? ઝીરો. તો આત્માની સામે શરીરની વેલ્યુ કેટલી? ઝીરો. સંબંધોની વેલ્યુ? ઝીરો. સંપત્તિની વેલ્યુ? ઝીરો. સાધનોની વેલ્યુ? ઝીરો. સત્તાની વેલ્યુ? ઝીરો. ડિગ્રીની વેલ્યુ? ઝીરો. જે કે રિલેટિવ સત્ય છે જે આની સાથે સંકળાયેલું છે એની વેલ્યુ ઝીરો. આ પાંચ ઇન્દ્રિય અનુભવ દુનિયાની વેલ્યુ ઝીરો. પણ આગળ એકડા પછી ઝીરો લાગે તો બધા ઝીરો ની કિંમત થાય છે. એક પછી મીંડું તો 10, 100, 1000, 10,000, 10,00,000 બરાબર છે. એટલે બધા મીંડા ની કિંમત પણ સેના ધરે છે. પણ આપણે શું કરીએ છીએ? કિંમત મીંડા ની કરીએ છીએ કે નથી કરતા? જે દિવસે એકડો નીકળી ગયો એટલે મીંડા ના પ્રાણ આખી જિંદગી કિંમત કોની કરી? મીંડા ની. તો આ કેવું આવે? આજે છે ને કાલે એટલે જ્ઞાની નું વાક્ય છે. આ જગત ના લોકોને જે છે તે દેખાતું નથી, અને જે નથી તે દેખાય છે, અથવા તો નથી તેને છે કે છે અને છે તેને નથી કે છે. પસાર ગણતરી છે. જે છે એને નથી કે છે, અને જ્યાં નથી એને છે કે છે. નથી એટલે ટેમ્પરરી છે.
મેં પરમેન છે દેખાતો નથી છે સંદેશ હા બોલો મારી પ્રકૃતિ ના ધર્મ ને પરધર્મ કહેવાય. પ્રકૃતિ નો ધર્મ એટલે પરધર્મ. બધું ખાવું પીવું ઊંઘવું ભગવાન ની ભક્તિ કરવી બધું પ્રકૃતિ ના ધર્મ છે. અને પોતે પોતાના સ્વ સ્વરૂપ મારે સ્વ સ્વભાવ મારે સ્વ ગુણની જાગૃતિ મારે એ બધું સ્વધર્મ છે. ક્યાં સ્વધર્મમાં પરધર્મ નથી અને પરધર્મમાં સ્વધર્મ નથી. બંને સ્વભાવથી જુદા છે. એક પ્રકૃતિથી પાળવાનો ધર્મ છે જે લઈને આવ્યા છો જેનું નામ કુળ ધર્મ છે. અને એક દ્રષ્ટિથી પાળવાનો ધર્મ છે જે મૂળ ધર્મ છે જે તમારો આજનો પુરુષાર્થ છે. એ લઈને આયા નથી એ પૂછાય છે. સમજાય? આ જગતના લોકો છે ને લોકો દાદાએ શું જગત ભોગવતું નથી ફક્ત અપમાન ના કરતી. ભોગવવું એટલે શું? આ મનમાં રહ્યું છે. ભોગવવું એટલે કે એમાંથી આનંદ લેવો તે નહીં, એમાં આપણે ભોગવી ગયા છીએ. વસ્તુમાંથી આનંદ લેવામાં આપણે ભોગવી ગયા છીએ એ જગત ને ખબર નથી હજુ. ભોગવવું એટલે શું કે પ્રાપ્ત થયેલા સંજોગો જે કુદરતે આપે છે એમાં મન વચન કાયા ધર્મા કરે છે એને હું જોઉં છું, પરમાત્મા કરી છે, નિહાળું છું, એમાં રાજકોટ નથી અને બેસી એને ભોગ કહેવાય. આ તો ડર. હું આમ કરીશ તો લોકોને શું લાગશે? એટલે ભોગવ તો બધા એ નથી. એના પૈસાથી એને ખાવાનું હોય તો લોકો જોશે કે નથી ખાવું કે પ્રકૃતિ કેમ ખેલે છે? તું પ્રકૃતિ નથી પણ એને ખેલવા દે ને. એને દબાય દબાય કરે છે. ટીવી ની અંદર 500 ચેનલ આવે એમાં એક ચેનલ છોકરાએ મૂકી જેથી આ રોલ આવા આવા આવે છે. આનો વાત છે. આ તો બચારી મશીનરી છે. મશીનરીમાં તમે સેટઅપ કરો તો કાપવાનું કામ કરે દુખે છે પેટ અને ફૂટે છે. આવું છે એટલે આ બધા અજ્ઞાન માન્યતાઓના બધા પ્રયત્નો છે જેને કારણે બચારો માણસ મહેનત કરે છે પણ ફળ આવતો નથી. કારણ કે દ્રષ્ટિ જ ખોટી છે, પ્રયત્ન ખોટા છે, પ્રયોગ જ ખોટા છે. ત્રીજો ક્યાંથી આવે? આ તો સાધનનો શું વાંક છે સાહેબ? સાધનનો ખ્યાલ આવે કે નહીં? ભૂલ તમારી દ્રષ્ટિમાં છે અને આ દ્રષ્ટિ તમારી હિસાબ પ્રમાણે લઈને આવે છે. હવે કરેક્શન તમારે નવી દ્રષ્ટિમાં કરવાનું છે. જૂની તો કરવાની છે અને આનો તો બિલકુલ વાંક નથી. આ શરીરે એક પણ કર્મ જે ભોગવે છે એમાંનું એક કર્મ આ શરીરે કર્યું નથી. સમજાય છે? આ શરીર તો કુદરતે કરેલા કર્મને ભોગવવા માટે સાધન રૂપે આપ્યું છે. આનો સેલ્ફ પણ વાંક નથી છે. આ તો કુદરતે આપેલું છે. હવે દેવ લોકો બોડી આપ્યું, દેવ લોકો પુરસાદ કર્યો હતો, જેને કારણે રોગ જુદી જગ્યાએ છે, દવા જુદી જગ્યાએ કરે છે. રોગ મળતો નથી એનો એ જ રહે છે.
સમજાય છે કે નહીં? અને મેં આ બાબતો ધર્મમાં કીધી. માણસો ફોર્મેટ બદલે છે. શું બદલે છે? ફોર્મેટ થી ઉપર નથી જતા. આ ફોર્મેટ ના ગમે તો આ ફોર્મેટ પકડો, આ ના ગમે તો આને પકડો, આ ના ગમે તો આને પકડો, પણ ફોર્મેટ ની બહાર નથી નીકળતા. સમજાય છે? ફોર્મેટ ની ઉપર સાયન્સ છે અને ફોર્મેટ ને ધર્મ છે. ફોર્મેટ એટલે ફોલો હેઝ પર ધ સિસ્ટમ, ને સાયન્સ સેન્ટરમાં કશું ફોલો અપ ના આવે. યુ નો ધ વર્લ્ડ એઝ ઇટ ઇઝ પર બેઝ ઓફ લો ઓફ નેચર. કુદરતના કામ પ્રમાણે તમે જગતને જુઓ ને જાણો, બસ. તમે સાચું ખોટું ગમતું ના ગમતું માનું તો વિષય આવતો નથી, પણ ફોર્મેટમાં જાઓ એટલે એક ફોર્મેટને ફોલો કરતા હોય એટલે બીજું ફોર્મેટ લાઈન બરાબર નથી. બીજું કશું જ નહીં, કશું કોઈ વિચારણા જ નહીં, કશું કોઈ થિંકિંગ જ નહીં. 2009 થી 2015 મધર ની સાથે રહીને સેવા કરી, ઘરમાં રહીને, દૂર રહીને, ઘરમાં રહીને સત્સંગ વસંગ બધું જ કર્યું. ઘરમાં જ ધ્યાન આવું એના ખાલી રહીમાં એક સત્સંગ કરતો હતો, મજા જાય. બાકી કોઈ સત્સંગમાં નહીં, કોઈ જગ્યાએ નહીં જવાનું. અમદાવાદ બહાર નથી જવાનું, ખાલી ગુરુ પૂર્ણિમા જન્મ જયંતિ ને પુણ્ય દીધી. રોટલી બનાવી હોય તો 10 વર્ષની છોકરી રોટલી આપો જેવી મળે તો ગુડ મળે, ચોરસ મળે, ટુકડા ટુકડા મળે, કપાઈ જાય, એવું થાય. પણ તમારે 50 વર્ષ રોટલી મળતો વાતો કરતા કરતા સીધી વાત પ્રેક્ટિસ. હવે તમારે જ્યારે તમને જરૂર સરળ થઈ ગયું, તમને એવી રીતે જે વસ્તુ તમને દ્રષ્ટિમાં સરળ થઈ જાય પછી ઓટોમેટિક કામ થાય, પછી પુરસાદ ના હોય પણ સહજ ના થાય ત્યાં સુધી પુરસાદ કરીને સેટ કર કરવી પડે. પણ એકવાર સેટ થઈ ગઈ પછી પુરસાદ ના. એમ દર્શન એટલે બધા જ પ્રકારના અજ્ઞાનને ડિમોલિશ કરી અને સનાતન સત્ય સેટ કર કરો. એકવાર બધું અજ્ઞાન નીકળી ગયું તો પછી દર્શન છે, પછી એ દર્શન કાયમ રહે છે. કેવું રહે? સમજાય છે? જય સચિદાનંદ, જય સચિદાનંદ. તમે દાદા કેવી રીતે મળ્યા? એ બધા પ્રશ્ન ના પૂછતા, ટાઈમ આપણી પાસે નથી. પરિપૂર્ણ થાય તેમ આપણી થઈ આપણે મમ્મી પપ્પા ની ટાઈમે
એવી દ્રષ્ટિ અમારી છે તો ઉપયોગ કરવાની થાય પણ મેં શું ઉપયોગ મૂકવાની એમ જુદાપણનું આપણે કરીએ છે તો મેં શું કરશું તમે આખી જિંદગી એક જ વસ્તુ કરેલી કે જીવતા છે ત્યાં સુધી સેન્સરની દીકરા તરીકે માગી અને બાપની સેવા કરવા છે બસ આ મારી પાર્ટ ઓફ લાઈફ છે શું છે જીવન મારી પાર્ટ છે એટલે એમાં ઓપ્શન નથી મારી પાસે કાબૂ કે ના કરવું આવું અંદર કોડ વર્ડ સેટ કરી નાખે શું કરી નાખે જરૂર છે તો પછી આપણે કરવાની જ છે પછી ઓપ્શન નથી કોણ કરે કોણ નહીં કે મારો બિઝનેસ કે મારે કરવાનું છે આવું સેટ કરવું પછી એક્સપાયર થઈ જાય એટલે સબ્જેક્ટ પૂરો થઈ જાય રોલ પૂરો થઈ ગયો પછી રડવાનું કરવાનું હવે મારું શું થશે કઈ ન થવાનું સમજાય હવે આગળ ના સમજો આ હિસાબ તમારો પૂરો થઈ ગયો હવે બીજો હિસાબ હશે સમજાય છે એટલે કુદરતી ક્યારે તમારી પાસે જો આ વિજ્ઞાન હોય તો કોઈ કશું નડતું નથી તમને હું જ્યારે મારા ફાધર એક્સપાયર થયા 86માં દાદા ભગવાનના પહેલા ત્યારે મારી ઉંમર 26 વર્ષની હતી ને 26 વર્ષમાં 6 બહેનો મધર અને આ 10 ભાઈઓની જવાબદારી આવી ભાઈની ફાધરની કાકાની ભાઈબાની કોઈની કેવી જવાબદારી હશે પણ આ બધા અવસ્થાઓમાં પણ ફૂલ ફિટ બધી જવાબદારીઓ નિભાવતા નિભાવતા આ જ્ઞાન પચાવ્યું છે બધું છોડી નથી પચાવ્યું અને આજે એ જવાબદારીઓ મધર નથી તો બહેનો માટે નિભાવું છું સમજાય છે એટલે એ મારી પ્રકૃતિમાં ઇન બિલ્ટ લાઈન આવ્યો છું કે આ જ્ઞાનમાં મારે જવાબદારી સાથે જ પચાવવાનું છે ત્યાગ કરીને નહીં બદલો વ્યક્તિને આધારે હિસાબ નથી હિસાબને આધારે વ્યક્તિ છે દ્રષ્ટિ બદલો તમને પેલા અપમાન કર્યું તો વ્યક્તિને આધારે હિસાબ છે મારા હિસાબને આધારે કોઈ વ્યક્તિ ભેગી થઈ છે મને જવાબદાર કોણ છે હિસાબ દ્રષ્ટિ બદલો ને દ્રષ્ટિ તમારી વ્યવહાર સત્ય છે કે એને અપમાન કર્યું એટલે મને અપમાન કર્યું ત્યારે કુદરત તું કહે છે ના તારા અપમાનનું હિસાબ હતું એટલે વ્યક્તિ દ્રષ્ટિ તો બદલો સંજોગ પસાર આવે છે પણ વર્ડ્સ ખબર નથી એટલે આવો દ્રષ્ટિ બદલવાની કે સંજોગ નહીં બદલાય રામકૃષ્ણ હરિના પણ સંજોગ કરતા બદલાય દ્રષ્ટિ બદલવી પડે બિરાજમાન છો અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું અજ્ઞાનતાએ કરીને અજાગૃતિએ કરીને મારાથી જે કંઈ પણ દોષો થયા છે અને થાય છે એ સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું જયનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું.
હે પ્રભુ, હે પ્રભુ મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવવાનું છું, અને ફરીથી આવવાનું છું, ત્યારે પડદા કરો, ત્યારે પડદા કરો, એવી આપ મને શક્તિ આપો, એવી આપ મને શક્તિ આપો, હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન આપ એવી કૃપા કરોગે, આપ એવી કૃપા કરોગે, અમને ભેદ ભાવ છૂટી જાય, અમને ભેદ ભાવ છૂટી જાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય, અમે તમારામાં, અમે તમારામાં અભેદ સ્વરૂપે, અભેદ સ્વરૂપે તમયા કામ રહીએ, તમયા કામ રહીએ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સત્યદાન, જય સત્યદાન।